राम राम हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे हरे। हरे। हरे कृष्ण प्रभुजी, धन्यवाद। હરે કૃષ્ણ માનસી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવા માટે અને हरे ખૂબ ખૂબ कृष्णा ધન્યવાદ. प्रभु दंडवत प्रणाम। હરે सुंदर प्रभुજી, વેલકમ. ધન્યવાદ प्रणाम प्रभु પ્રભુજી, દંડવત પ્રણામ પ્રભુજી, प्रभुजी दंडवत। દંડવત हरे પ્રણામ. कृष्ण સુરક્ષા प्रभुजी, માતાજી, दंडवत। હરે કૃષ્ણ. આરતી हरे માતાજી, कृष्ण प्रभुजी। हरे હરે कृष्ण प्रभु जी કૃષ્ણ. धन्यवाद। હરે કૃષ્ણ. हरे ખૂબ ખૂબ कृष्ण ધન્યવાદ प्रभुजी। તમારા બંનેની સેવાઓ માટે. હરે કૃષ્ણ. हरे कृष्णा डॉक्टर अर्चना माताजी, हरे हरे कृष्णा कृष्ण मीनाक्षी प्रभुजी। माताजी, हरे कृष्णा. हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण। कृष्णा नीलपा माताजी, नैना माताजी, निकिता माताजी, प्रवीण प्रभु, कृष्ण कृपालय प्रभु, हरे तेजल कृष्ण प्रभु माताजी, हरे दंडवत कृष्ण दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु जी। हेतल माताजी, हरे कृष्ण. ओके, कल्पेश परमार प्रभु जी, हरे कृष्णा. हरे कृष्ण। विशाल गावित प्रभु, हेतल सोनी माताजी, हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम प्रभु जी। हरे कृष्णा. प्रवीण मिस्त्री प्रभु जी, हरे कृष्णा. हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण, हरे थैंक कृष्ण यू. प्रभु जी। હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો. ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી હું ખૂબ હૃદયપૂર્વક આપ સૌનું સ્વાગત કરું છું. શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 1 અધ્યાય 15 માની ચર્ચાઓ કરવા માટે આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે લોકો 14 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 15મા અધ્યાય તરફ આપણે આગળ વધીએ છીએ. લતા માતાજી, વેલકમ. હિરલ પટેલ માતાજી, હરે કૃષ્ણ. हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण, हरे कृष्ण. विक्रम पंड्या प्रभु जी, हरे कृष्ण, हरे थैंक यू. कृष्ण हरे प्रभु। कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण, हरे हरे कृष्ण। कृष्ण. अल्पा माता जी, दीपल पुरोहित माता जी, शरद जोशी प्रभु, मेघा माता जी, मीनाक्षी माता जी, मुकेश प्रभु, मुक्ति माता जी, नैना नडियादरा माता जी, नम्रता मेहता माता जी, हरे पारस कृष्ण प्रभु माता जी, जी। हरे कृष्ण, नीजा माता जी, रीना माता जी, वेलकम. खूब खूब स्वागत છે આપ સૌનું. શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં. ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના. આપણે બધા સાથે મળીને મંગલાચરણ અર્પણ કરીશું. શ્રી પ્રભુપાદ की जय. श्री श्री राधा गोविंद भगवान की जय. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधु
दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्ण प्रभु हरे कृष्ण प्रभु जी हरे दंडवत कृष्ण प्रणाम। दंडवत प्रणाम। હિરલ રામાનુજ માતાજી, જયંત પટેલ પ્રભુ, નંદીશ પ્રભુ, दंडवत प्रणाम। પરબત પ્રભુ, હરે કૃષ્ણ. હમણાં જે જોડાયા છે એ બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજનો અધ્યાય પૂર્ણ પુરુષોત્તમ યોગ ની શરૂઆત કરતા પહેલા આજે એક ખૂબ મહત્વનો દિવસ છે. શું છે આજે? કોઈને ખબર છે? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર મહારાજ નો આવિર્ભાવ દિવસ. વેરી ભક્તિ ગુડ. સિદ્ધાંત સરસ્વતી કોણ ઠાકોર. છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર? કોણ છે? આપણા ગુરુ આપણા મહારાજ ના ગુરુ પ્રભુપાદના ગુરુ મહારાજ. હમ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શિલ પ્રભુપાદ આપણા ગોળિયા વૈષ્ણવ પરંપરાના લાયન ગુરુ તરીકે ઓળખાય છે. તમને બધાને ખ્યાલ હશે, બરાબર? લાયન ગુરુ, ફાયર ગુરુ. તો નાની એવી ઉંમરમાં થોડું, જનરલી મારી કોઈ યોગ્યતા નથી કે હું એમની કોઈ ગ્લોરિફિકેશન કરી શકું, પણ આજના દિવસે આપણે થોડુંક એમના વિશે જાણવાની કોશિશ કરીએ. તો આપણા ગુરુ મહારાજ, ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદના ગુરુ મહારાજ એટલે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શ્રીલ પ્રભુપાદજી, બરાબર. એમના પિતા ભક્તિનો ઠાકોર, જેને સાતમા ગોસ્વામી તરીકે ઓળખવામાં આવે છે. ગોડિયા વૈષ્ણવ પરંપરામાં બહુ બધા આચાર્યો થયા અને આ વૈષ્ણવ પરંપરાનો પ્રચાર પ્રસાર આપણા ગોસ્વામીઓથી શરૂઆત થઈ છે. ષડ ગોસ્વામી, જેમાં જીવ ગોસ્વામી દ્વારા બહુ બધા પુસ્તકો લખવામાં આવ્યા. પણ વચ્ચે એક એવો સમય આવ્યો ગોડિયા વૈષ્ણવ પરંપરામાં કે એમાં કોઈ આચાર્ય આવ્યા નહીં, એટલો બધો પ્રચાર પ્રસાર ના થયો, બરાબર. ત્યારે ભક્તિનો ઠાકોર, જે પોતે આપણે વાત કરી છે આની પહેલા પણ, કે જે મેજિસ્ટ્રેટ હતા, બરાબર, એને ફરીથી બધો પ્રચાર પ્રસાર પોતાના હાથમાં લીધો અને ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશોને પ્રચાર એને પ્રસારિત કરવા માટે ખૂબ મહેનત કરી એમને, બરાબર. એમને જ ભગવાન શ્રી જગન્નાથજી, તમે જગન્નાથપુરી જાઓ તો પાછળ વિમલા દેવી છે, વિમલા દેવીને પ્રાર્થના કરી કે એક પુત્ર આપો કે જે ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં લાગી શકે. પ્રાર્થના કરી, વિમલ પ્રસાદ એમને ત્યાં પ્રગટ થયા, બરાબર. અને એમના જન્મતા વેત થોડા દિવસમાં જગન્નાથજીની રથયાત્રા નીકળી તો જગન્નાથજીનો રથ, ત્યારે જગન્નાથપુરીમાં રહેતા હતા ભક્તિનો ઠાકોર, જગન્નાથજીનો રથ એમના ઘર આગળ આવીને ઉભો રહી ગયો. ઘણા બધા પ્રયત્ન કરવા છતાંય રથ એક ઇંચ પણ ત્યાંથી હલતો નથી એમના ઘરેથી. એવું કહેવાય છે કે ઓલમોસ્ટ 24 અવર્સ એ રથ ત્યાં રહ્યો, બરાબર. બીજે દિવસે ત્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શ્રી પ્રભુપાદને લઈને એમના માતાજી આવ્યા, બરાબર. ને જેવા દર્શન કરાવ્યા જગન્નાથજીના, બરાબર, તો જગન્નાથજીએ પહેરેલો હાર એમના ઉપર પ્રસાદી સ્વરૂપે પડ્યો, બરાબર. અને જેવા એમને દર્શન કર્યા, બરાબર, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર મહારાજે, અને તરત જ રથ ત્યાંથી આગળ ચાલતો થયો, બરાબર. તો આ બધા શાસ્ત્રોક્ત પ્રમાણ છે કે જે હજારો લોકોએ જોયા છે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર કોઈ સામાન્ય જીવ નહોતા. એમનું આહવાન કરવામાં આવ્યું હતું. જેવી રીતના અદ્વૈત આચાર્ય દ્વારા આહવાન કરવામાં આવ્યું, ભગવાન શ્રી શાલિગ્રામ ઉપર ગંગાજીમાં બોળેલા તુલસી પત્ર અર્પિત કરી,
અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુનું આહવાન થયું. એવું જ આહવાન શીલ ભક્તિનો ઠાકોર દ્વારા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને બોલાવવામાં આવ્યા હતા. સામાન્ય નથી, મંજરી છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલામાં જે મંજરીઓ હોય, જે સખીઓ હોય, એમાંના એક મંજરી છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર. નાનપણથી જ પ્રખન, બરાબર 7 વર્ષની ઉંમરે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર બધા જ વેદો, ઉપનિષદો, પુરાણો, બધા 4 વેદ કંઠસ્થ, 108 ઉપનિષદો, બધા પુરાણો, સંહિતા, અરણ્યક, રામાયણ, બધું કંઠસ્થ. જ્યોતિષ શાસ્ત્રીમાં એકદમ પાવરફુલ, બરાબર. સંસ્કૃતના પ્રકાંડ જ્ઞાતા, બરાબર. 12 વર્ષની ઉંમરે નૈષ્ટિક બ્રહ્મચર્ય ધારણ કરવાનો નિર્ણય લીધો, સંન્યાસ લીધો એમને નાની ઉંમરે, બરાબર. અને એટલા બધા કહેવાય કે એ સમયે બ્રાહ્મણવાદ બહુ પ્રસરેલો હતો. અને એવું હતું કે ભાઈ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, પછી એનામાં ક્વોલિટી હોય કે ના હોય, બરાબર, તો પણ એ બ્રાહ્મણ જ કહેવાય. એ સમયે એ વધારે પડતું પ્રચલન હતું. બીજું ગોસ્વામીવાદ હતો એ સમયે, બરાબર, ગોસ્વામીવાદ. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર આવ્યા અને એમને આ વાદનું ખંડન કર્યું અને જોરદાર સભાની અંદર પ્રવચન આપ્યું કે બ્રાહ્મણ કોને કહેવાય. બ્રાહ્મણના લક્ષણો આપ્યા છે 18મા અધ્યાયની અંદર. બ્રાહ્મણ એ ડિગ્રી છે. હવે તમે લોકો તો લેવલ 1 ઘણી વખત કરી ચૂક્યા છો, બરાબર. જે નવા છે એને કદાચ ખ્યાલ ના હોય, પણ તમે મારી સાથે બની રહેજો. 18મા અધ્યાયની અંદર ભગવાન કહે છે બ્રાહ્મણ કોને કહેવાય, ક્ષત્રિય કોને કહેવાય, વૈશ્ય કોને કહેવાય, શૂદ્ર કોને કહેવાય. એ લક્ષણો અર્જિત કરવા પડે. ડિગ્રી છે. બ્રાહ્મણ ક્ષત્રિય ડિગ્રી છે, તમારે લેવી પડે, તમારે અર્જિત કરવી પડે. સરસ્વતી ઠાકોરે જોરદાર પ્રવચન આપ્યું અને જે માયાવાદીઓ, બરાબર, જે નિરાકરવાદીઓ હતા સામે એટલું જોરદાર પ્રવચન થયું. હજારો લોકોની માનવ મેદનીની વચ્ચે શીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર ઉભા થયા અને જે પ્રવચન આપ્યું, એવું કહેવાય છે કે સામે જે માયાવાદીઓ હતા એના કપડા ભીના થઈ ગયા હતા. આ હું તમને રિયાલિટી વાત કરું છું. સામે જે શાસ્ત્રાર્થ કરવા વાળા જે વિદ્વાનો હતા માયાવાદી, એના કપડા ભીના થઈ ગયા હતા, બરાબર. એટલું જોરદાર પ્રવચન આપ્યું ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોરે. લાયન ગુરુ તરીકે ઓળખાતા. મોટા મોટા વિદ્વાનોને જયારે ખબર પડે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શ્રી પ્રભુપાદ આવે છે એમના ગામની અંદર, એટલે લોકો ગામ છોડી દેતા, રસ્તાઓ બદલી નાખતા કે અહીંથી સરસ્વતી ઠાકોર આવે છે, હમણાં ગળું પકડી લેશે. કારણ કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શાસ્ત્ર વિરુદ્ધનું જે કઈ અપસંપ્રદાય જેટલા હતા એ બધાના ગળા પકડી લેતા. ક્યાં લખ્યું છે બતાવ. આ પૂજા, આ સેવા અર્ચના, બરાબર, જે કોઈ ખોટી પૂજા અર્ચના કરતા હતા, ખોટા ખોટા કહેવાય કે મનોકલ્પિત ભગવાનની પૂજાઓ ચાલુ થઈ ગઈ હતી, સરસ્વતી ઠાકોર જયારે આવતા, બરાબર, બધાના ગળા પકડી લેતા. ક્યાં છે બતાવ. લાયન ગુરુ ખૂબ પ્રચાર પ્રસાર કર્યો. 64 મઠોની સ્થાપના થઈ અને એ સમયે પણ એમના ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર મહારાજના 10,000 કરતા વધારે શિષ્યો હતા, બરાબર. દેશ વિદેશની અંદર પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા કૃષ્ણ ભાવનામૃતનો. અને ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ જયારે ભવિષ્યવાણી કરી હતી કે એક દિવસ મારો સેનાપતિ આવશે, મારો સેનાપતિ આવશે અને પૃથ્વીના દરેક ખૂણામાં, દરેક શહેરોના દરેક ગલીઓની અંદર મારા નામનો પ્રચાર કરશે. અને જયારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર પહેલી વખત આપણા ફાઉન્ડર આચાર્ય અભય બાબુને મળે છે, જે આગળ જતા ઈસ્ટ ડિવાઇડિંગ રેસ એસી ભક્તિદાન સ્વામી શ્રી પ્રભુપાદ બન્યા. પહેલી વખત જયારે મળે છે, પહેલી વાર નજર પડે છે, ઓળખી જાય છે કે આ કોઈ સામાન્ય નથી. કારણ કે પોતે સામાન્ય નહોતા ને. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર પ્રભુપાદ પોતે સામાન્ય આપણા જેવા જીવ નહોતા. નિત્ય મુક્ત હતા. આપણે બધા નિત્ય બદ્ધ છીએ, નિત્ય મુક્ત હતા. પહેલી વખત જયારે પ્રભુપાદને જોયા, આપણા પ્રભુપાદ અભય ચરણારવિંદ ભક્તિદાન સ્વામીને તરત કીધું, બરાબર, કે તમારું અંગ્રેજી ખૂબ સારું છે, તમે કેમ વિદેશની ધરતી ઉપર જઈને પ્રચાર નથી કરતા, તમે કેમ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશોનો પ્રચાર પ્રસાર નથી કરતા. એક જ વખત આદેશ આપ્યો. એને બરાબર ખબર હતી કે આ કરશે, કારણ કે આ એ જ સૈનિક છે જેની ભવિષ્યવાણી થઈ છે, ભગવાન દ્વારા ભવિષ્યવાણી થઈ છે, બરાબર. મને એમના ગાઈડન્સ અનુસાર ઇનોવેટિવ ગુરુ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર. 64 માળા મિનિમમ રાઉન્ડ કરવા જોઈએ ગોડિયા મઠની અંદર. 64 રાઉન્ડ છે. આપણે તો 16 માળા આપી છે આપણા ગુરુ મહારાજે, પણ એમના ગુરુ મહારાજે મિનિમમ 64 રાઉન્ડ, એટલે 8 કલાક એક જગ્યાએ બેસીને માળા કરવાની. એટલા ઇનોવેટિવ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર. એના પ્રચારને ખૂબ મહત્વ આપ્યું, પ્રિન્ટિંગને ખૂબ મહત્વ આપ્યું, બુક પ્રિન્ટિંગને. એવું કહેવાય છે ઘણા બધા ગોડિયા મઠની અંદર એમને ભગવાનના વિગ્રહની જગ્યાએ અલ્ટરની અંદર એને ટાઈપરાઇટર મુકાવ્યું હતું.
આ બૃહદ મૃદંગ છે. મૃદંગ એટલે ખબર છે ને, આપણે મંદિરની અંદર જે વગાડતા હોય મૃદંગ, બરાબર. તો એ વાગે તો થોડાકમાં સંભળાય, થોડાક લોકોને સંભળાય, પણ જયારે એને કીધું કે આ બુક છે ને, બુક એ બૃહદ મૃદંગ છે, બરાબર. આ વાગશે ને તો આખા વિશ્વની અંદર એનો અવાજ સંભળાશે, બરાબર. તો એનું જે મેઇન સ્પિરિટ હતી એ પ્રચાર ઉપર હતી. વધુમાં વધુ કેવી રીતના બુક ડિસ્ટ્રીબ્યુશન થાય, વધુમાં વધુ લોકો સુધી બુક્સ પહોંચે, ગોળિયા વૈષ્ણવના ગ્રંથો પહોંચે, બરાબર. અને એ જ સ્પિરિટ અને એ જ એમની જે ઈચ્છા એમને ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદને આપી, અને પ્રભુપાદ એ જ કર્યું. એમના ગુરુ મહારાજનો આદેશ હતો, શ્રીમદ ભાગવતમ લઈ અમેરિકા ગયા. અમેરિકાથી આ મુવમેન્ટની શરૂઆત કરી, જેને ઇસ્કોન નામ પછી આપ્યું. બાકી આ મુવમેન્ટ તો છે કૃષ્ણથી ચાલુ થઈ છે, બરાબર. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રત, ભગવાને પોતે જ આ મુવમેન્ટની શરૂઆત કરી. એના પછી બ્રહ્માજી આ બરાબર મુવમેન્ટનો વેગવંતી કરાવવા માટે એમના બરાબર શિષ્ય મધ્વાચાર્યજીને આપ્યું, ને કરતા કરતા આખી પરંપરા આવી. અને પછી ફરીથી એ પરંપરા ની અંદર પ્રાણ પૂરવા માટે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પ્રગટ થયા. તો સમયાંતરે આચાર્યો આવ્યા, ભગવાન સ્વયં પણ આવ્યા આ મુવમેન્ટની અંદર. એટલે ઇસ્કોન તો હમણાં આપણે ખાલી નામ આપ્યું, એક સંસ્થાનું નામ આપ્યું, કે જેથી દેશ વિદેશની અંદર લોકો સમજી શકે એટલા માટે. બાકી આપણું ઓરિજિનલ નામ છે ગોળિયા, બરાબર, ગોળિયા વૈષ્ણવ, બરાબર. બ્રહ્મ મધ્વ ગોળિયા વૈષ્ણવ પરંપરામાં આપણે આવીએ છીએ. તો આવા લાયન ગુરુના આશીર્વાદ થકી આજે આપણા ગુરુ મહારાજ હંમેશા, તમે જયારે જો શ્રી પ્રભુપાદજીના લેક્ચર સાંભળતા હોય તો વારંવાર એમના ગુરુ મહારાજને આભાર પ્રગટ કરતા, વારંવાર કોટ કરતા કે હું મારા ગુરુ મહારાજના કારણે આ કરી રહ્યો છું, મારા ગુરુ મહારાજે મને આદેશ આપ્યો છે, બરાબર. અને આખી જિંદગી પણ જે કંઈ પણ કર્યું, જે કંઈ પણ એની પાસે શિષ્યો આવ્યા આપણા પ્રભુપાદ પાસે, અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ પાસે, તો એનું શ્રેય હંમેશા એમને એના ગુરુ મહારાજને આપ્યું કે મારા ગુરુ મહારાજ એને મારી પાસે મોકલ્યા છે પ્રચાર અર્થે. તો આવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શ્રીલ પ્રભુપાદ નો આજે આવિર્ભાવ દિવસ છે. આવિર્ભાવ દિવસ એટલે આજે એમનો જન્મ દિવસ છે, બરાબર. તો આજના દિવસે આપણે ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમને પ્રાર્થના કરવી જોઈએ કે એની જે સ્પિરિટ આપી છે એ સ્પિરિટ આપણામાં પાછી જાગૃત થાય પ્રચાર કરવા માટેની. પ્રચાર હી સાર હે. તમે એમ કહો હું કૃષ્ણને પ્રેમ કરું છું, તો આની પહેલા મેં કીધું હતું કે પ્રેમ કરો છો એટલે શું, પ્રેમની વ્યાખ્યા શું છે. પ્રેમની વ્યાખ્યા એ છે કે તમે જેને પ્રેમ કરો છો એની ઈચ્છાને તમે તમારી ઈચ્છા બનાવી દો, ધેટ ઇઝ લવ. કૃષ્ણની ઈચ્છાને જ્યારે તમે તમારી ઈચ્છા બનાવી દો છો તો ત્યારે તમે એમ કહી શકો કે હું કૃષ્ણને પ્રેમ કરું છું. અચ્છા, તો કૃષ્ણની સર્વોચ્ચ ઈચ્છા શું છે? શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન 18મા અધ્યાયની અંદર કહે છે કે મને એનાથી વધારે કોઈ પ્રિય હતો નહીં, છે નહીં અને થશે પણ નહીં. કોનાથી? કે જે મારા અને અર્જુન વચ્ચે જે આ સંવાદ થયો, શ્રીમદ ભગવદ્ ગીતા એનું પુસ્તક વિતરણ કરે, એ દિવ્ય જ્ઞાન બીજાને આપે, આનાથી વધારે મને કોઈ પ્રિય નથી. તો આ કૃષ્ણની ઈચ્છા છે. આ કૃષ્ણની ઈચ્છા, એ જ ઈચ્છા કોની હતી? ગોસ્વામીઓની. એ જ ઈચ્છા કોની હતી? ભક્તિવિનોદ ઠાકોરની. એ જ ઈચ્છા કોની છે? બરાબર, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર મહારાજની. એ જ ઈચ્છા આપણે પ્રભુપાદની, બરાબર. તો આ છે કૃષ્ણની ઈચ્છાને પોતાની ઈચ્છા બનાવી દેવી, એ તો પ્રેમ છે. તો આજના દિવસે એવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શ્રી પ્રભુપાદની જે ઈચ્છા ને આપણી ઈચ્છા બનાવીએ, અને વધુમાં વધુ આપણે લોકોએ બુક ડિસ્ટ્રીબ્યુશન માટે નીકળવું જોઈએ. વધુમાં વધુ ઓનલાઈન પ્રચાર, ઓફલાઈન પ્રચાર, વધુમાં વધુ લોકોને આ મુવમેન્ટ સાથે આપણે જોડવા જોઈએ. હજી આપણે આજે 15મા અધ્યાયમાં પહોંચી ગયા છીએ. હવે આપણે બસ 3 અધ્યાય દૂર છીએ, આ જ્ઞાન યજ્ઞ પૂર્ણ થશે અને તરત આવતી બેચ પણ એનાઉન્સ થઈ ગઈ છે. તમારી પાસે એના પોસ્ટર, ડિટેલ બધું તમને મળી જશે, બરાબર. તો આપણે લોકો ઘણું બધું વોટ્સએપના સ્ટેટસમાં ઘણું બધું મૂકતા હોય છે. તમને બધાને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે તમે લોકો તમારા વોટ્સએપના સ્ટેટસની અંદર, તમારા ફેસબુકમાં, તમારા ઇન્સ્ટાગ્રામમાં આજે આપણી મુવમેન્ટ જે છે ઓનલાઈન પ્રચાર, બરાબર, એના તમે સ્ટેટસ મૂકો, બરાબર. એને અપડેટ કરો વારંવાર ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં. રોજ તમારા થકી કોઈ એક વ્યક્તિનું પણ જીવન પરિવર્તન થઈ જશે. ભગવાન બહુ પ્રસન્ન થશે તમારાથી. અને આજ તો છે કૃષ્ણ ભાવનામૃત, બરાબર. તો જરૂરથી આજના દિવસે આપણે બધા સાથે મળીને સંકલ્પ લઈશું કે વધુમાં વધુ આપણે પ્રચાર કરીશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો ખૂબ પાવન પવિત્ર દિવસ છે આજે. અને આજના દિવસે આપણે જે અધ્યાય લેવા જઈ રહ્યા છીએ, અધ્યાયનું નામ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. હરે કૃષ્ણ પ્રભુજી, વેલકમ. રતિલાલ પ્રભુ, પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ પ્રભુજી, વેલકમ. રાજેન્દ્ર પ્રભુ, વેલકમ.
બધા જ હરે કૃષ્ણ વૈષ્ણવો. પ્રભુજી, દંડવત પરેશ શાહ પ્રણામ. પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હમણાં જે કોઈ જોડાયા છે બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. શોભના માતાજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ વેલકમ. પ્રભુ. બીના માતાજી, મહેશ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુજી. ચંદ્રિકા માતાજી, લલિત કુમાર, વેદ પ્રભુ, કૃતિ માતાજી, જિજ્ઞાસા માતાજી, હરે રામ કૃષ્ણ. પ્રભુજી. ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો, ખૂબ ખૂબ ધન્યવાદ. વેલકમ. શરૂઆત કરશું પૂર્ણ પુરુષોત્તમ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ. કોણ સમજાવી શકે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે? તો કે જે જ્યાંથી આવ્યા છે ગોલોક વૃંદાવન ધામમાંથી, એની સાથે જે રહીને આવ્યા છે એ આપને સમજાવી શકશે કે કૃષ્ણ કોણ છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર છે મંજરી. બરાબર, મંજરી એટલે જો ભગવાન શ્રી કૃષ્ણ ના પ્રિય પત્ની શ્રીમતી રાધા રાણી, અને રાધા રાણી જે છે એમની સખીઓ, જેમાં મુખ્ય 8 સખીઓ છે. તમને બધાને ખબર છે, લલિતા દેવી, વિશાખા દેવી, બરાબર 8 સખીઓ છે. અને એ 8 સખીઓને જે હેલ્પ કરે એને કહેવાય મંજરી. બરાબર, બહુ મોટું પદ છે ગોલોક ધામની અંદર મંજરી. અને એમાંના એક મંજરી એટલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર હતા. બરાબર, જે આપણા માટે અહીં પ્રગટ થયા. તો એ આપણને સમજાવી શકે કે કૃષ્ણ કોણ છે. એમને એમના શિષ્ય આપણા આચાર્ય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ ભક્તિદાન સ્વામી ચિલ પ્રભુપાદને માર્ગદર્શન આપ્યું અને એને આપણને આપ્યું. તો જે લોકો ગોલોકમાંથી આવ્યા છે એ શીખડાવી શકશે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. બ્રહ્માજીએ તો કીધું છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બરાબર, સુખદેવજી, વેદ વ્યાસજી, સુત ગોસ્વામી, આ બધાએ ભાગવતમની અંદર લખ્યું છે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન કૃષ્ણ છે. અને આજે એ જ વસ્તુ ભગવાન પોતે આજના અધ્યાયમાં આપણને કહેશે કે ભગવાન કોણ છે, ભગવાનનું ધામ કેવું હોય છે. બરાબર, તો પ્રભુપાદ જેવા આચાર્ય આપને શીખડાવી શકે. હવે ગઈકાલે આપણે જે અધ્યાય જોયો તો 14મો, ઘણા બધા તમે લોકો એબસન્ટ હતા. બરાબર, અને જો એ અધ્યાય ના સાંભળ્યો હોય તો તમે લોકો જરૂરથી સાંભળી લેજો. 14મો અધ્યાય બહુ જ મહત્વનો છે. બરાબર, તો આજે 15મો અધ્યાયની જે શરૂઆત થઈ, ગઈકાલે વાત કરી હતી આપણે કે સત્વગુણ વાળા લોકોની ગતિ ક્યાં થાય? જો સત્વગુણની અંદર કોઈનું મૃત્યુ થાય તો ઉપરની ગતિ પ્રાપ્ત થાય ને. રજોગુણ વાળા અહીંયા રહેશે, તમોગુણ વાળા નીચે જશે. નીચે જશે. તો આ ઉપર ને નીચે એટલે શું? ત્યારે ભગવાન એ જ વસ્તુ સમજાવવા માટે 15મા અધ્યાયની શરૂઆત કરે છે. શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. ભગવાન કહે છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે, મૂળ ઉપરની તરફ છે, શાખા નીચે તરફ જાય છે, પાંદડા એના વેદ મંત્રો છે. જે કોઈ આ વૃક્ષોને જાણે છે એને વેદોનું જ્ઞાતા કહેવાય છે. ભગવાન અઘરો વિષય જ્યારે આવે ત્યારે તરત આપણને ઉદાહરણથી સમજાવવા માંગે છે. ઊંધું વૃક્ષ, અધ્યાયની શરૂઆત ઊંધા વૃક્ષથી થઈ છે, અને પાછું આ પાંદડાને કોઈ સમજી લે તો વેદોનો જ્ઞાતા છે. આવું કેવું ભાઈ, ઊંધું વૃક્ષ. બરાબર, તો ભગવાન એનું ઓરિજિનલ જે જગત છે ગોલોક વૃંદાવન ધામ, આપણે ગોલોક ચાર્ટમાં ભણી ગયા છીએ, એનું આ જગત છે પરાવર્તન છે. અહીંયા જે કઈ તમે જોવો છો એ પરાવર્તન છે. આપણે જોયું હતું ને ભગવાનના ધામની અંદર પણ દ્વારકા છે, વૃંદાવન છે, જગન્નાથપુરી છે, અયોધ્યા છે, એનું પરાવર્તન આ જગતમાં પણ છે. તો અહીંયા કઈ પણ જે છે ભૌતિક જગતનું પરાવર્તન. પરાવર્તન એટલે પ્રતિબિંબ. તમે આવું ઊંધું વૃક્ષ ક્યાં જોઈ શકો? બરાબર, તો કે એક તો શાંત સરોવરમાં જોવો, અને એક તો ઊંધા લટકાઈ જાવ તો તમને ઊંધું વૃક્ષ દેખાય. પણ બે પરિસ્થિતિમાં તમને એક વસ્તુનો ખ્યાલ છે કે આ જે દેખાય ને ઊંધું, એ ખરા અર્થમાં છેતરામણું છે. બરાબર, તો આ જે છે વાસ્તવિક, બરાબર, આ જે છે કેવું છે, ટેમ્પરરી છે. ટેમ્પરરી. આ વૃક્ષનું જે પ્રતિબિંબ પડછાયો પડે છે, બરાબર, શાંત સરોવર હોય તો પડછાયો પડે, પણ કોઈ કાકરો મારે તો અંદર, અથવા પૂર આવે તો દેખાય નહીં. પરાવર્તન એમાં દેખાય નહીં, પ્રતિબિંબ એમાં દેખાય નહીં. એવી રીતના ભૌતિક જગત છે, ભગવાનના ગોલોક વૃંદાવન ધામ આધ્યાત્મિક જગતનું પરાવર્તન છે, પણ આ ટેમ્પરરી છે. વારંવાર અહીંયા સર્જન, પ્રલય, બરાબર, આધિ ભૌતિક, આધ્યાત્મિક, આધિ દૈવિક, આ બસ કાકરાવાની અંદર પડે છે, અને આ પરાવર્તન વારંવાર ધૂંધળું થાય છે. ફરીથી નવું પરાવર્તન બને છે. પ્રતિબિંબ જ્યારે શાંત થાય તો નવું સર્જન થાય. બ્રહ્માજીનો નવો દિવસ ઉગે તો ફરીથી સર્જન થાય. બ્રહ્માજીનું મૃત્યુ થાય તો પાછું સર્જન થાય. તો ફરીથી એ વારંવાર થયા રાખે છે. આપણને એમ લાગે કે અહીંયા જે કઈ છે શાશ્વત છે. બરાબર, એટલા માટે આપણે મારું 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 કરતા હોઈએ છીએ.
એ જગતમાં, આ જગતમાં શાશ્વત નથી, ટેમ્પરરી છે. બરાબર. તમે જો મોટી મોટી સંસ્કૃતિઓ આજકાલ ખોદકામ થાય તો એમાંથી નીકળે છે ને હડપ્પા સંસ્કૃતિના અવશેષો, તક્ષશિલા, નાલંદા જેવી મોટી મોટી વિદ્યાપીઠો, યુનિવર્સિટીઓ. બરાબર. તો આ બધી સંસ્કૃતિઓ એક સમય હતી, પણ એનો પણ નાશ થઈ ગયો, કારણ કે આ જગત કેવું છે? અશાશ્વતમ. શાશ્વત નથી, અશાશ્વત, અનિત્ય, અશાશ્વતમ, કારણ કે આ પરાવર્તન છે. આપણને એમ થાય કે આ જ મજા છે. બરાબર, આ મજા છે, પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? બુદ્ધિશાળી મનુષ્ય આમાં દુઃખ દોષાનું દર્શનમ કરે. દુઃખ દોષાનું, આમાં દુઃખ છે જોવે, જન્મમાં દુઃખ છે, મૃત્યુમાં દુઃખ છે, વારંવાર વારંવાર આવશે. તો બેટર ઓપ્શન શું છે? તો ક્યાંયથી બહાર નીકળી જાય. સરસ મજાની બીજી એક એનાલોજી આપી છે. એક કાંઈ ટેકરી છે, બીજી ટેકરી છે, વચ્ચે એક પુલ છે. આ પુલ ઉપર ઉભા રહીએ તો જોવામાં આનંદ આવે આપણને. બરાબર. આપણને નીચેનું દ્રશ્ય જોવામાં આનંદ આવે, સરસ મજાનો પવન આવતો હોય. બરાબર. પણ આપણને એ ખ્યાલ છે કે વાવાઝોડું આવશે, વંટોળ આવશે, વરસાદ આવશે તો અહીંથી પડી જવાનો ભય છે. વરસાદ આવશે અને આ પુલનું લાકડું, પુલના દોરડા ધીમે ધીમે સડી જશે, આપણે અહીંથી પડી જઈશું. બરાબર. તો બુદ્ધિશાળી મનુષ્ય શું કરે? તો કે અહીંથી નીકળી જાય, નીકળીને સામે આ ઘરમાં જતો રહે, ઘરમાં જતો રહે તો સેફ થઈ જાય. એમ આ જે પુલ છે એ મનુષ્ય યોની છે આપણી, અને આ બાજુની ટેકરી છે 84 લાખ બીજી યોનીઓ છે. આ બાજુ છે એ ગોલોક ધામ છે. તો અહીંથી નીકળી જવું જોઈએ આપણે. મનુષ્ય યોની છે એક્ઝિટ છે. શું છે? એક્ઝિટ. 84 લાખ યોનીઓનું એક્ઝિટ છે, કે બસ તમે અહીંથી બહાર નીકળી શકો છો, બાકી તમે નીકળી શકતા નથી. બરાબર. પણ આપણે એવું છે કે આપણે જયારે એક્ઝિટ આવે ત્યારે આપણે આંખ બંધ કરી દઈએ છીએ. આપણે એક્ઝિટમાં જયારે આવે ત્યારે આપણને આપણી ઇન્દ્રિય તૃપ્તિના વિષયો પ્રત્યે આપણને આકર્ષણ થાય છે. એક ઉદાહરણ આપું. એક કિલ્લો છે, મોટો કિલ્લો છે, એમાં એક દરવાજો છે. કિલ્લો છે અને એક દરવાજો છે. હવે એક વ્યક્તિ છે, બરાબર, આંધળો છે, દેખાતું નથી. બરાબર. તો એને કીધું કે ભાઈ તમે આને અડી અને તમે ગોળ ફરો, દિવાલને અડતા અડતા અડતા, એટલે એક સમય દરવાજો આવશે, કારણ કે અડતા અડતા ફરે એટલે ખબર પડી જાય ને કે દરવાજો આવી ગયો, તો ત્યાંથી અંદર જતા રહેજો. બરાબર. તો આપણે દિવાલને અડતા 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 જઈએ છીએ, અને જેવો દરવાજો નજીક આવે છે ને, બરાબર, ત્યાં આપણને ઇન્દ્રિય તૃપ્તિના વિષયો યાદ આવે છે. બરાબર. ત્યાં આપણને એમ થાય થોડું પાણી પી લઉં, થોડું શરબત પી લઉં, એમ કરીને આપણે દિવાલેથી હાથ લઈ લઈએ છીએ, ચાલવાનું રાખીએ છીએ, અને આપણે શરબત પીએ છીએ, ગુલાબ જાંબુ ખાઈએ છીએ. ટૂંકમાં ઇન્દ્રિય તૃપ્તિના વિષયો, ભૌતિક જગતના ભોગોને આપણે ભોગવીએ છીએ. બરાબર. તો આપણે હાથ તો દિવાલ ઉપરથી લઈ લીધો, ચાલવાનું ચાલુ રાખ્યું તો દરવાજો જતો રહ્યો, પાછા હાથ મૂકીએ પાછી દિવાલ જ છે. વળી ફરતા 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 પાછા આવીએ, વળી દરવાજો આવે તે વળી પાછો આપણને યાદ આવે, હજી તો મારે આ બાકી છે, હજી તો ઘરના મકાન કરવાના છે, હજી તો ઘરની ગાડી, હજી તો બહુ બાકી છે મજા કરવાનું. તો આપણે હાથ લઈ લઈએ છીએ, કેમાંથી? માળામાંથી. દિવાલે હાથ જે અડાડીને રાખો, મતલબ માળા. બરાબર. તો બીડ બેગ માંથી આપણે હાથ કાઢી લઈએ છીએ. કાં? તો કે મારે જોબ ઉપર જવાનું છે, હજી તો બહુ કામ છે ભાઈ. હજી તો આ નાની ઉંમરે ભક્તિ ના કરવાની હોય, તો 65 વર્ષ પછી કરશું શાંતિથી, નિરાતે, ત્યારે મોઢામાં દાંત નહીં હોય. બરાબર. હાથમાં માળા પકડાતી નહીં હોય, માળા પકડાતા હોય બે વાર નીચે પડી જતી હોય બીડ બેગમાં, કારણ કે હાથ ધ્રુજતા હોય. પગ કામ ના કરતા હોય, યાત્રામાં જવા માટે, પરિક્રમા કરવા માટે પગ કામ ના કરતા હોય, દંડવત પ્રણામ ના થાય, ઘૂંટણના દુખાવા હોય. હું સવારે મંદિરે હું બેઠો હોઉં, કેટલા બધા લોકોને જોઉં છું, વૃદ્ધો આવતા હોય છે, એ દંડવત પ્રણામ ના કરી શકે, વાંકા વાંકા આમ કરીને આમ કરી લે. બરાબર. આપણાથી પ્રણામ ના થાય એ ઉંમરે ભગવાનને. એ સમયે ભક્તિ કરશું આપણે. બરાબર. તો હજી તો બહુ વાર છે મારે. એટલે જ્યારે જ્યારે આપણને આ એક્ઝિટ, આપણને દરવાજો આપણને આપવામાં આવે છે, આપણો હાથ આપણે દિવાલે અડાડી રાખીએ એટલે કે માળામાં મૂકવામાં આવે છે, પણ જેવો દરવાજો આવે તો આપણને એમ થાય કે ના ના હજી વાર છે, હજી સમય મારી પાસે બહુ છે. આપણે હાથ કાઢી લઈએ છીએ દિવાલેથી, માળામાંથી. બરાબર. તો દરવાજો પાછો જતો રહે છે. તો મનુષ્ય યોનિથી વેસ્ટ જાય છે આપણી. બરાબર. બુદ્ધિશાળી મનુષ્ય અહીંથી નીકળી જાય, એક્ઝિટ થઈ જાય. બરાબર. આ ભૌતિક જગત જે છે, બરાબર, પુલ સમાન છે, મનુષ્ય યોની એક બ્રિજ સમાન છે. ભગવાન સમજાવે છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે. બરાબર. તો ગોલોક વૃંદાવન ધામ, બરાબર, એનું પરાવર્તન, અને એમાં મૂળ ઉપરની સાઈડમાં, એટલે મૂળ આપણા બ્રહ્માજી છે. તમે બાજુમાં પિક્ચર જોવો તો આ મૂળ છે એ કોણ છે? બ્રહ્માજી. બ્રહ્માજીથી આ વૃક્ષ ધીમે ધીમે નીચે વધવા માંડ્યું.
બ્રહ્માજીના માનસ પુત્રો, બ્રહ્માજીના પુત્રોમાં પ્રજાપતિ, મનુ મહારાજ આ બધા આવ્યા. બરાબર, એના દ્વારા સંતાનો પ્રાપ્તિ થતા થતા આપણે બધા આયા આવ્યા અને આ વૃક્ષની ડાળીઓ નીચે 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 વધતી જાય છે. બરાબર, પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ મળે છે. કોને? શાખાને. આપણે આપણી શાખા મોટી કરતા જાય છે. બ્રહ્માજીથી આવ્યા છીએ, પણ હવે આપણે 84 લાખ યોનિમાં ભટકતા જ આપણી શાખા મોટી કરીએ છીએ. મનુષ્ય યોની, ત્યાંથી કાગડાની યોની, ત્યાંથી કૂતરાની યોની, ત્યાંથી ગધેડાની યોની, એમ કરતા કરતા શાખા મોટી મોટી થાય છે. ક્યારેક સારા કામ કરીએ છીએ, બરાબર, તો આના મૂળ ઉપરની તરફ પણ જાય છે, ખરાબ કામ કરીએ તો નીચેની બાજુએ જાય. તમે ઓલો વડલો જોયો હશે, વડલો હોય ને, વડલો ઉગે ને પછી એમાંથી વડવાઈ નીકળે, વડવાઈ નીકળે એ પાછી નીચે જાય, નીચે જાય જમીનને અડે ને તો એ વડવાઈ પાછું થળનું સ્વરૂપ લઈ લે. બરાબર, એના પાછા મૂળ અંદર જતા રહીએ, ત્યાંથી પાછું વરે કૂપણો ફૂટે, ચાલુ ને ચાલુ રહીએ. આવો એક વડ છે, તમે સુરત જાઓ ને, ભરૂચની બાજુમાં છે કબીર વડ. કબીર વડ ક્યારેક જાવ તો તમને ખબર પડે કે આનું ઓરિજિનલ થળ કયું ખબર જ ના પડે. એમ આપણે આપણા ઓરિજિનલ થળને ભૂલી ગયા છીએ. આપણું ઓરિજિનલ થળ આપણે બ્રહ્માજી થકી આપણે પ્રગટ થયા છીએ, બરાબર, ને આપણું ઓરિજિનલ સ્વરૂપ ભગવાનના દાસ છીએ. આ થળને આપણે ભૂલી ગયા છીએ, કારણ કે આપણે કેટલી બધી વળવાઈઓ બનાવી નાખી છે. મનુષ્ય યોનિની વળવાઈ, ત્યાંથી કૂતરાની એક વળવાઈ, ત્યાંથી ગધેડાની એક વળવાઈ, ત્યાંથી કાગડાની વળવાઈ, એક વંદાની વળવાઈ, આ ચાલુ જ છે, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. તો આ વૃક્ષ છે ઘટા ટોપ થતું જાય છે, મોટું ને મોટું, મોટું ને મોટું. ખબર નહીં કેટલા સમયથી આ વૃક્ષ આપણે મોટું મોટું આપણું કરતા જઈએ છીએ, બરાબર. એટલે ભગવાન કહે છે કે આ સકામ કર્મથી આ વૃક્ષ છે મોટું ને મોટું થતું જાય છે. તો આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં નથી કરી શકાતી. આપણને બધાને ખરેખર આનું વાસ્તવિક સ્વરૂપ ક્યાં છે? તો કે આ તો પ્રતિબિંબ છે. ઓરિજિનલ ક્યાં છે? ઉપર ગોલોક વૃંદાવન ધામ. ગોલોક વૃંદાવન ધામ ઓરિજિનલ. અને એનું પ્રતિબિંબ ક્યાં પડે છે? તો કે શાંત સરોવરમાં. બરાબર, પણ આપણને આયા અનુભૂતિ નથી થતી. શું કામ નથી થતી? તો કે આપણે સાચા ગુરુના આશ્રય નથી. જો સાચા ગુરુના આશ્રય આપણે હોય તો આપણે અનુભૂતિ થાય. આપણે બધાને થોડો થોડો ખ્યાલ આવવા માંડ્યો. શું કામ? તો કે આપણે પ્રભુપાદના આશ્રય છીએ. પણ જો તમે સમાજની અંદર દ્રષ્ટિ તમે કરો તો 99% લોકોને એવું લાગતું જ નથી, બરાબર, કે આ મનુષ્ય યોનિમાંથી બહાર નીકળીને ભગવત ધામ જવું જોઈએ, માળા કરવી જોઈએ, નામ જપ કરવું જોઈએ, એવું લાગતું જ નથી. લોકોને ખબર પણ નથી કે 84 લાખ યોનિઓ છે, જન્મ પછી બીજો મૃત્યુ, ને મૃત્યુ પછી નવો જન્મ કન્ફર્મ છે. ભગવદ ગીતા તો કે છે જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યસ્ય છે. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ કન્ફર્મ, જેનું મૃત્યુ છે એનો નવો જન્મ કન્ફર્મ. તો ક્યાં થશે? મનુષ્ય યોનિ જ મળશે? તો કે ભગવાન કે ના, સત્વગુણમાં હશો તો ઉપરના લોકમાં જશો, રજોગુણમાં હશો તો અહીંયા પાછા આવશો મૃત્યુ લોકમાં, તમોગુણમાં હશો તો નીચલી યોનિ મળશે. તો આ બધું કન્ફર્મ છે. ભગવદ ગીતામાં બધું આપણા ગંતવ્ય આપેલા છે, નક્કી આપણે કરવાનું છે. ભગવદ ગીતામાં એ કીધું છે કે યાંતિ દેવવ્રતા દેવાન, દેવી દેવતાઓની પૂજા કરશો તો દેવલોકમાં જશો. પિતૃ યાંતિ, પિતૃ હતા તમે પિતૃઓની પૂજા કરશો, પિતૃલોકમાં જશો. ભૂતાની યાંતિ, ભૂતે જ્યાં ભૂતોની પૂજા કરશો, ભૂતિયા ગ્રહોમાં જશો. અને જો ભગવાનની પૂજા કરશો, યાંતિ મધ્યાજીનો અપીમામ, મારી પૂજા કરશો તો મારા ગોલોક ધામમાં આવશો. તો ભગવદ ગીતા બહુ ક્લિયર છે. ફરીથી જન્મ થવાનો છે, આપણે શરીર નથી, આપણે આત્મા. આમ તો આપણા ગુજરાતીઓને બધાને ખબર તો છે, આમ જોવા જઈએ તો, બરાબર, ગુજરાતીઓને બધાને ખબર છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બધાને ખબર છે કે ભેગું કાંઈ આવવાનું નથી. તમે બરાબર ગમે એને પૂછો, ભેગું કાંઈ નથી, તોય ભેગું કરવામાં આખી જિંદગી કાઢી નાખે. ખબર બધાને છે કે ભેગું કાંઈ આવવાનું નથી, છે ને કે નથી ખબર? બધાને ખબર છે ભેગું નથી આવવાનું, તો આખી જિંદગી ભેગું કરવામાં જ નીકળી જાય. વાંધો નથી, આપણી ચેતના એટલી બધી સારી ન હોય, પછી ઉચ્ચ ના હોય, તો હું વારંવાર કહું કે એટલી શરૂઆત તો કરી દઈએ. આપણે ગૃહસ્થાશ્રમમાં છીએ, પત્ની છે, બાળકો છે, જોબ છે, બિઝનેસ છે, બંધ તો નથી કરી દેવાતો ને અચાનક. આપણા આશ્રિત છે એ બધા, બરાબર. આપણી ફરજ છે કે એને થોડા સ્ટેબલ કરવા, પણ સાચા સ્ટેબલ તો એ કરવા કે એને તમે ભક્ત બનાવી દો. તમે પણ ભક્ત બની જાઓ, એને ભક્ત બનાવી દો. આને કહેવાય સાચું અહીંયા સ્ટેબલ થઈ જવું, બરાબર. તો ભગવત ધામ જઈશું. ભગવાન કે છે એટલા માટે અનુભૂતિ નથી થતી. કોઈ સમજી જ નથી શકતું કે આનો આદિ ક્યાં છે. આપણે ખબર જ નથી કે આપણે કેવી રીતના અહીંયા આવ્યા છીએ, બરાબર. એટલે મોટા મોટા વૈજ્ઞાનિકો એમ કે આપણે વાંદરામાંથી આવ્યા છીએ, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ. અરે મોટા મોટા વૈજ્ઞાનિકોને બુદ્ધિ નથી હાલતી કે આનો આદિ ક્યાં છે, ક્યાંથી આવ્યા, આનો અંત ક્યાં જશે. 84 લાખ યોનિમાં ઘૂમ્યા જ રાખવાના છે. આધાર ક્યાં છે? શું કામ અહીંયા? કેવી રીતના? કયા આધારે આપણે આવે? મોટા મોટા વિદ્વાનોને ખબર નથી પડતી.
બરાબર. પરંતુ મનુષ્ય સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિનું શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ. આ વૃક્ષને મોટું ના કરવું જોઈએ, એક પછી એક યોનિમાં ના ભટકવું જોઈએ. ભગવાન પોતે અહીં આદેશ આપે છે કે નહીં, આ મૂળને કાપી નાખો. તમે વિરક્તિ, વૈરાગ્ય, બરાબર, વૈરાગ્યનું પરિપક્વ સ્વરૂપ એટલે વિરક્તિ છે. વૈરાગ્ય એટલે શરૂઆતનું પદ છે અને વિરક્તિ એટલે એડવાન્સ સ્ટેજ છે. તો વિરક્તિ એટલે જગત પ્રત્યે થોડું તમે કહેવાય ડિસ્કનેક્ટ થવાની કોશિશ કરો, એટેચમેન્ટ ઓછું કરો. આનાથી તમે આનું મૂળ કાપી શકશો. અને પછી શું કરવાનું, તો કે એવા સ્થાનની શોધ કરો કે જ્યાં ગયા પછી પાછું આવવા ના રહે. રોજ સવારે એટલીસ્ટ, આખો દિવસ ના થાય તો કાંઈ નહીં, એટલીસ્ટ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી, બરાબર, ભગવાનના મંગલ દર્શન કરી, તુલસી મહારાણીને જળ અર્પણ કરી અને એક જગ્યાએ બેસીને, હું તમને એમ કહું કે ના થાય તો એટલીસ્ટ 1 માળા કરો, ના થાય તો 2 માળા 3 માળા કરો, 4 માળાથી શરૂઆત કરી દો અને બહુ આનંદ આવશે. ભગવાનના નામની અંદર બહુ રસ છે. મોટા મોટા સંતો મહંતો આપણને કહીને ગયા છે. આપણે તો એવી જગ્યા, આપણા બધાનો જન્મ થયો છે કે લગભગ આપણી આજુબાજુમાં 50-60 કિલોમીટર, 100 કિલોમીટરમાં કોઈક એવા સંતો છે કે જે ભગવાનના મહાન ભક્તો હતા, છે ને. ધારો કે હું જ્યાં રહું છું અહીંથી 100 કિલોમીટર તમારે જુનાગઢ આવી જાય, નરસિંહ મહેતા, બરાબર. તમે કે અમદાવાદ વડોદરાની આસપાસ હોય તો 100 કિલોમીટર ડાકોર આવી જાય, ભક્ત બોડાણા, બરાબર. તો આવા સંતો મહંતોની ધરતી ઉપર આપણે બધા ને જન્મ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અને બધાએ આ ભગવાનના પવિત્ર નામ જપ થકી એ લોકો ભગવત ધામ ગયા છે. તો આપણે શીખવું જોઈએ આવા સંતો મહંતોના જીવન ચરિત્ર ઉપરથી. તો એવા સ્થાનની શોધ કરવી જોઈએ. એવા સ્થાનની, ત્યાં ગયા પછી પાછું ના આવવું પડે. એવું સ્થાન કયું છે? ભગવાન 8મા અધ્યાયમાં કીધું છે, યમ પ્રાપ્ય ન નિવર્તમ તે તદ્ધામમ પરમમ, કે મારું એકલાનું ધામ એવું છે કે ત્યાં ગયા પછી પાછું આવવું પડશે નહીં. આજે પણ ભગવાન કહે છે કે મારા ધામમાં કોઈ આવે ક્યારે પાછો જાતો નથી, બરાબર. અને ભગવાન પૂર્ણ પુરુષોત્તમનું શરણ લેવું જોઈએ, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, બરાબર. તો આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત વચ્ચેનો તફાવત આપણે બધાએ સમજવો પડશે, બરાબર. આપણે ભૌતિક જગતમાં છીએ, જગત વાસ્તવિક છે, ભગવાને આપણા માટે બનાવ્યું છે. ભગવાને આપણને એક ચાન્સ આપ્યો છે કે જલ્દીથી બહાર નીકળી જાવ અહીંથી, આપણા માટે. મિથ્યા નથી, બરાબર. ઘણા બધા કહેતા હોય ને, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જગત મિથ્યા નથી, બ્રહ્મ સત્ય જગત અશાશ્વતમ. સાચો શબ્દ એ છે, અશાશ્વતમ. જગત શાશ્વત નથી, ટેમ્પરરી છે, બરાબર. ભગવાનનું ધામ કાયમી છે. ભૌતિક જગતની અંદર વાસના છે, એનો ભેદ છે, જ્યારે ભગવાનના ધામની અંદર વાસના નથી. ભગવાનના ધામની અંદર સાચો પ્રેમ છે. અહીંયા કોઈ પણ પ્રેમની પાછળ કંઈક ને કંઈક સ્વાર્થ છે, કંઈક ને કંઈક સ્વાર્થ છે. ભગવાનના ધામની અંદર સાચું સુખ છે. આપણા અહીંયા જગતની અંદર સુખ નથી, આ કામ ચલાવ છે સુખ. આપણને એવું લાગે, બરાબર, પણ એ કહેવાય 2 દુઃખ વચ્ચેનો નાનો એવો ભાગ આવે. આખા સોમવારથી લઈને શનિવાર સુધી સુખની તલાશ કરતા હોય, રવિવાર આવે, રવિવાર કાલ આવીને જતો રહ્યો, આજ સોમવાર થઈ ગયો, સુખી થઈ ગયા આપણે, બરાબર ને. સુખની શોધ કરતા હોઈએ છીએ આપણે સતત, પણ આ જગત છે એમાં સુખ નથી, કારણ કે જગત ઉપર લેબલ માર્યું છે દુઃખાલયમ, અશાશ્વતમ, બરાબર ને. કોઈ પણ વસ્તુ વધારે ભાવતી હોય, ધારો કે ગુલાબ જાંબુ બહુ ભાવતા હોય તમને, રસગુલ્લા ભાવતા હોય, તમે મારે ત્યાં મહેમાન થઈને આવો તો હું એક તમને આપું, તમે એમ કહો હા બરાબર છે, હું બીજું મૂકું, બરાબર છે, બહુ સરસ કર્યું તમે, ત્રીજું મૂકું, તમને ભાવતું હોય તો તમને મજા આવશે, બરાબર. પણ હું જયારે ચોથું મૂકીશ તો તમે કહેશો બસ બસ પ્રભુજી બહુ થઈ ગયું. પછી હું 5મું 6ઠું 7મું મૂકીશ તો પ્રભુજી હવે બસ, હવે તો નહીં જ ખવાય, ગમે એમ થાય. 8મું 9મું મૂકું તો તમે કહેશો હવે તો પૂરું થઈ ગયું પ્રભુજી, ઉલટી થઈ જશે. અને તોય હું તમારા મોઢામાં પરાયણા ભરી દઉં તો તમારી તબિયત બગડી જશે. કેમ ભાઈ? પેલું ગુલાબ જાંબુ ખાવામાં જે સુખ અને જે આનંદની પ્રાપ્તિ થતી હતી, એ 10મામાં કેમ નથી થતી? કારણ કે આપણે ભોગતા નથી, એટલા માટે. આપણે ભોગતા નથી, ભોગતા છે કૃષ્ણ છે, ભગવાન છે, આપણે ભોગતા નથી. આ સ્વીકારવું જોઈએ. એટલા માટે ભગવાન આ જગતમાં આવ્યા તો ઘણી બધી લીલાઓ કરીને આપણે બતાવવાની કોશિશ કરી કે આપણે ભોગતા નથી, કૃષ્ણ ભોગતા છે. કૃષ્ણ જયારે ગિરી ગોવર્ધન તરીકે બિરાજમાન થયા, બરાબર, બરાબર, અને જયારે યજ્ઞમાં રહેલી બધી આહુતિઓ જયારે વ્રજવાસીઓ અર્પણ કરવા લાગ્યા, ભગવાન કે આવા જ દો, આણ્યો જેટલું હતું એટલું બધું ખાઈ ગયા. તમે હું ના ખાઈ શકે, ભગવાન એટલું બધું ખાઈ શકે. આપણે બધા 1-2, બરાબર, આપણે બધા હિન્દુઓ તો એક પત્ની બહુ થઈ જાય, બરાબર, એક પત્ની. ભગવાનને 16,108 પત્નીઓ હતી, બરાબર. અને છતાં શાસ્ત્ર એમ કે છે કે નૈષ્ટિક બ્રહ્મચારી હતા ભગવાન.
કારણ કે એ પરમ ભોગતા, આપણે એ ભોગતા છે, આપણે ભોગતા નથી, એ કરી શકે છે. બરાબર ને? આપણે આ જગતમાં સુખ શોધવાની કોશિશ કરીએ પણ આ જગતમાં ટેમ્પરરી છે. ભગવાન સાથેનો સંબંધ સાચો સંબંધ છે. આપણો સંબંધ અહીંયા છે કામ ચલાવ છે. ગમે એટલો પ્રેમાળ દીકરો હોય, પ્રેમાળ પત્ની હોય, ડગલે ને પગલે સાથ આપતો આપણો મિત્ર હોય, બરાબર, ગમે એટલા ધન સંપત્તિ રૂપિયા પૈસા હોય, પણ જેવું આમાંથી પ્રાણ નીકળી જશે ને, એક વખત આમાંથી પ્રાણ નીકળી જશે ને, એક રાત કોઈ આપને ઘરમાં નહીં રાખે વધારાની. બરાબર, જે પ્રિય પત્ની આપણી સાથે આખી જિંદગી સૂતા હોય ને, એ એક રાત તમારી બાજુમાં પછી નહીં સુવે એ રાત્રે, કે ના હવે મને બીક લાગે છે આનાથી, નહીં રાખે, હોલમાં સુવડાવી દેશે જો રાત રાખવાનું થયું કમ્પલસરી તો. નહીતર તો કાઢો કાઢો. બરાબર ને? બધા બહાર આવીને ઉભા રહી ગયા હશે સંસારના લોકો, બરાબર, સફેદ પનિયા લઈને. કેટલી વાર છે હજી, કેટલી વાર છે? જે નામ માટે આપણે આખી જિંદગી મહેનત કરી છે, બરાબર, એ નામ તરત તમારું નીકળી જશે ને અંદર, બરાબર, જે બધા બહાર બેઠા હશે ને એમ કહેશે બોડી ક્યારે કાઢવાનું છે? હવે બોડી નામ લઈને નહીં કે આ ભાઈને ક્યારે કાઢવાના, નામ ગયું, કાર્યક્રમ પૂરો થઈ ગયો. બરાબર. તો આ જગતના બધા સંબંધો છે ટેમ્પરરી છે. ગમે એટલી પ્રેમાળ પત્ની હોય તો ઘરના ઉંબરા સુધી, ગમે એટલા પૈસા હોય તો તમારી તિજોરીમાં પડ્યા રહેશે, ગમે એટલા પ્રેમાળ પિતા, પ્રેમાળ મિત્ર, પ્રેમાળ દીકરો હશે તો સ્મશાનના ખાટલા સુધી, ત્યાંથી આગળ નહીં આવે, કોઈ નહીં આવે. બરાબર, આ વાસ્તવિકતા છે, નરું સત્ય છે. એટલે જ સુખદેવ ગોસ્વામી સરસ સમજાવે છે આપણા બધા ગૃહસ્થોને શ્રીમદ ભાગવતમ બીજા સ્કંદના જે શરૂઆતના શ્લોકો છે, વાંચવા જેવા છે. હું વારંવાર કહું છું, સુખદેવ ગોસ્વામી સરસ સમજાવે છે. આપણે આ લોકોના આશરે બેઠા છીએ, આમાંથી કોઈ મૃત્યુ માટે આપણું રક્ષણ કરી શકે એમ છે? આપણા પત્ની, બાળકો, આપણા પિતાજી, આપણા દીકરા, આ સમાજ મૃત્યુથી રક્ષણ કરી શકશે? આપણું નરકમાં જતા આપણને રોકી શકશે અથવા આપણો હાથ પકડી શકશે? કોઈ વચ્ચે ઊભું રહી શકશે? યમદૂત આવશે તો કોઈ આમાંથી એક વ્યક્તિ છે કે ના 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 મારો મિત્ર છે ભાઈ, ન લઈ જાઉં, હું વચ્ચે ઊભો રહું છું? એનીબડી? કોઈ નહીં. કોઈ નહીં રક્ષણ કરી શકે આપણું. આપણે આપણું રક્ષણ જાતે કરવું પડશે. સાચો સંબંધ ઓળખો. ભગવાનના ધામમાં કોઈ ઉદાસી નથી, અહીં માત્ર ઉદાસી છે. વારંવાર કોરોનાની પહેલી લહેર, બીજી લહેર, ત્રીજી લહેર, વારંવાર શેર બજાર અત્યારે ગબડીને ખાડે ગયું છે. કેટલાય લોકોના ઘર તૂટી ગયા, કેટલા લોકો સુસાઇડ કરી રહ્યા છે અત્યારે. વારંવાર આપણી હેલ્થ બગડી રહી છે. આપણને એમ થાય રિટાયરમેન્ટમાં આપણે ખુશ રહીશું, રિટાયરમેન્ટમાં ખુશ રહીશું, આખી જિંદગી તનતોડ મહેનત કરશું અને આપણે એમ થાય કે પૈસા રિટાયરમેન્ટમાં ભોગવીશું, ત્યારે ડાયાબિટીસ હોય, બીપી હોય, હાર્ટ એટેક આવે, શેના ખુશ રહીશું? બરાબર નહીં, માત્ર ઉદાસી. 4 વાસ્તવિક સમસ્યાઓ ભગવાનના ધામની અંદર ગેરહાજર છે, અહીંયા હંમેશા હાજર છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. બરાબર. આપણને એમ થાય આપણે આનંદ કરી લઈશું, હજી મારે વાર છે. ગઈકાલે જ અમારા એક રિલેટિવ, દૂરના રિલેટિવ, ત્યાં લગ્ન હતા. બરાબર. વરરાજો તોરણે આવતો હતો ઘોડા ઉપર બેસીને, બરાબર, નગારા ઢોલ ને બધું વાગતું હતું અને અંદર કન્યા રાહ જોઈ રહી હતી કે હમણાં તોરણે આવશે, હમણાં લગ્ન થશે. અને જેવો વરરાજો આવ્યો અને હજી પોખવાનો સમય થયો, ઘોડા ઉપર બેઠા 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 નમી ગયો. બધાએ નીચે ઉતારીને જોયું તો હી ઇઝ ડેડ. હાર્ટ એટેક આવી ગયો ઓન ધ સ્પોટ. વાસ્તવિકતા છે. બરાબર ને? મૃત્યુ છે શાશ્વત સત્ય છે. આપણને એમ થાય કે હજી વાર છે, હજી વાર છે, હજી વાર છે. નહીં, કેટલી વાર છે કોઈને ખબર છે કેટલી વાર છે? બરાબર. વધુમાં વધુ ભગવાનનું નામ જપ લે, કારણ કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં દુઃખ છે, ભગવાનના ધામમાં નથી. સાચો સંબંધ આપણો શું છે? અહીંયા ગમે એટલા સંબંધ બનાવી લઈશું, કોઈ મતલબ નથી. બરાબર, કોઈ મતલબ નથી, કોઈ અર્થ નથી. ઋષભદેવના ઉપદેશો ભાગવતમની અંદર વાંચો તો તમને વાસ્તવિક ચરિત્ર, વાસ્તવિક ચિત્ર તમારી સામે મૂકે છે. ભાગવતમ કૈટવ ધર્મ નથી, ભાગવતમ તમને પરો ધર્મ આપે છે. પરમ ધર્મ શું છે જીવનો? એટલે ભાગવતમ તમારી સામે અરીસો મૂકી દે છે. તમારો પોતાનો, તમારા રિલેટિવનો, તમારા સમાજનો અરીસો મૂકે ભાગવતમ. ઋષભદેવના ઉપદેશો ક્યારેક સમય મળે તો વાંચો ભાગવતમની અંદર. બરાબર. સાચો સંબંધ જીવનો ભગવાન સાથે છે. અહીંયા ગમે એટલા બનાવી લઈએ. બરાબર. આ આપણું સાચું એસોસિએશન છે. જો તમે ભગવાન સાથેની લીલાઓ, ભગવાન સાથે કોઈ અલગ અલગ રસની અંદર ભગવાન સાથે જેવું ભગવાન કે છે, ભગવાન એટલા માટે જ અહીંયા આવે છે બતાવવા માટે કે તમે પાછા આવી જાવ. આપણે આ જ રીતના બરાબર ત્યાં લીલા કરીશું સાથે મળીને. તો આ ભગવાન સાથેનું આપણું ઓરિજિનલ સંબંધ છે, તમે જે પિક્ચરમાં જોઈ રહ્યા છો એ. બરાબર. તો
ભગવાન પોતાના ધામની વાત કરે છે. ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. ભગવાનનું ધામ, ભગવાનને શું જરૂર છે? ધામનું માર્કેટિંગ કરવાનું છે અહીંયા? ભગવાન શું કામ આવે છે? પબ્લિસિટી કરવા માટે આવે છે? વારંવાર કૃષ્ણચંદ્ર રામચંદ્ર શું કામ આવે છે? શું કામ વારંવાર ભગવાન ભગવદ ગીતાના ઉપદેશો આપી રહ્યા છે? વાય? ભગવાન પ્રેમ કરે છે. ભગવાન આપણી રાહ જોવે છે, તમારી ને મારી. જેમ એક દીકરો રિસાય અને એના મા બાપ થી દૂર થઈ ગયો હોય, બરાબર, દીકરો કદાચ મા બાપને ભૂલી જાય, પણ મા બાપ હંમેશા કાગા ડોળે એની રાહ જોતા હોય. ઇવન કેટલા બધા એવા એક્ઝામ્પલ છે કે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે ને, તોય વૃદ્ધાશ્રમમાં જઈને પૂછો ને તોય મા બાપ એના દીકરા વિશે બરાબર ખરાબ ના બોલે. બરાબર, તોય દીકરો વૃદ્ધાશ્રમમાં મળવા જાય ને તોય માતા પિતાની આંખમાંથી આંસુ પડતા હોય એને પ્રેમ કરવા માટે. બરાબર, એટલે ભગવાન શ્રી કૃષ્ણ આપણી રાહ જોઈને બેઠા છે. એટલા માટે કે છે કેવું ભગવાનનું ધામ છે. ભગવાનના ધામની અંદર સૂર્ય ચંદ્રના પ્રકાશની જરૂર નથી. જ્યારે જગતની અંદર બધું જ પ્રકાશિત છે સૂર્ય દ્વારા છે. બધું જ. તમને એમ થાય કે અમારા ઘરમાં તો લાઈટ છે, બરાબર, પણ લાઈટ આવે ક્યાંથી? તમારા ઘરમાં રાત્રે લાઈટ આવે ક્યાંથી? વિદ્યુત મથકમાંથી. વિદ્યુત મથકમાં ક્યાંથી લાઈટ આવે? બરાબર, લાઈટ જનરેટ કેવી રીતના થાય? ટર્બાઇન ફરવાથી. બરાબર, ટર્બાઇન કેવી રીતના ફરે? પાણીથી. અચ્છા, પાણીની ગતિ કેવી રીતના થાય? સૂર્ય દ્વારા. બરાબર, અથવા તો સોલાર થી આવે, અથવા તો તમે એમ કહો કોલસાથી. તો કોલસો કેવી રીતના બને? પૃથ્વીના પેટાળની અંદર રહેલા જે વૃક્ષો દટાયેલા હોય એ જ સૂર્યની ગરમીના કારણે અલ્ટિમેટલી કોલસામાં કન્વર્ટ થાય ને. તો આ જગતમાં જે કંઈ પણ એનર્જીનો અલ્ટિમેટ જે સોર્સ છે, એ પ્રકાશનો અલ્ટિમેટ સોર્સ છે. કયો છે? સૂર્ય. એટલે ભગવાન કહે છે ન તદ્ભાસતે સૂર્યો. મારા ધામની અંદર સૂર્યની જરૂર જ નથી. ભગવાનનું ધામ સ્વતઃ પ્રકાશિત છે. બરાબર, અગ્નિની જરૂર નથી, વીજળીની જરૂર નથી. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે, ભગવાન ગેરંટી આપે છે. જો ઘણા બધા એમ કહે ને કે ભક્તિ કરીને આ જ્ઞાન પાછા આવી તો ભગવાન કે નહીં, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. આની પહેલા એક પ્રશ્ન લગભગ પ્રીતિ માતાજીએ પૂછ્યો હતો ને, કે ત્યાં ગયા પછી શું ગેરંટી પાછા આવી જાય તો? આટલી બધી માળા કરીને ભક્તિ કરીને વળી ભગવાનના ધામમાં ગયા પાછા આવ્યા તો? ભગવાન ગેરંટી આપે છે યદ ગત્વા ન નિવર્તન્તે. ત્યાં ગયા પછી પાછા નહીં આવવું પડે. તદ્ધામમ, એ કૃષ્ણનું ધામ છે, બીજા કોઈનું ધામ નથી. પરમમ મમ. મમ એટલે મારું. ના કોણ બોલે છે શ્લોક? કૃષ્ણ. તો કૃષ્ણના ધામની વાત છે. ઘણા બધા મત પંથ સંપ્રદાય સમાજની અંદર દુષ્પ્રચાર કરી રહ્યા છે ભગવદ ગીતાનો, કે આ ધામ છે અમારા બાબાનું છે, આ તો અમારા સ્વામીનું છે. નહીં, આ ધામ છે કૃષ્ણનું છે. તદ્ધામમ પરમમ મમ. વાસ્તવિકતા જુઓ, ભગવદ ગીતા બરાબર વાંચો. આપણે બધા કોણ છીએ? ભગવાન આપણું વાત કરે છે. મમે વાણસો જીવ લોકે જીવ ભૂત સનાતન. આપણે ભગવાનના સનાતન અંશ છીએ. કેવા અંશ છીએ? સનાતન. મમે વાંશો, તમે બધા મારા અંશો છો. જીવ લોકે, બધા જ લોકની અંદર રહેલા જીવ ભૂત 84 લાખ યોની. કેવા અંશ છે? સનાતન. આના ઉપરથી ખબર પડી જાય કે ભગવાને કીધું કે પેલા પણ અંશ હતા, અત્યારે પણ અંશ છો, અને આગળ પણ અંશ રહેશો. હું પેલા પણ ભગવાન હતો, અત્યારે ભગવાન છું, આગળ હું ભગવાન જ રહીશ. આપણે પેલા અંશ હતા, છીએ અને રહીશું. એટલે જે લોકો સમાજની અંદર બરાબર લોકોને ભરમાવે છે કે ધ્યાન કરશું ને તપ કરશું ને એક દિવસ આત્મા જ પરમાત્મા બની જશે, તો એને આ શ્લોક બરાબર આચાર્યના ચરણમાં બેસીને સમજવાની જરૂર છે. આ શ્લોકમાં ભગવાન ક્લિયરલી કહે છે જીવભૂત સનાતન. કેવા અંશ છીએ આપણે? સનાતન. આપણે કોઈ દિવસ ભગવાન નહોતા. જીવ કોઈ દિવસ શિવ બની શકતો નથી. ઘણા બધા કહે ને કે જીવ શિવમાં ભળી ગયો, અથવા બાપુ બ્રહ્મમાં લીન થઈ ગયા. નથી કહેતા? બાપુ ક્યાં? તો કે બાપુ બ્રહ્મમાં લીન થઈ ગયા. બાપુ કોઈ દી બ્રહ્મ બની નથી શકવાના. જીવ છે જીવ રહેવાનો છે, શિવ છે શિવ રહેવાના છે, ભગવાન ભગવાન રહેવાના છે. બરાબર, તો શું કામ અહીંયા હેરાન થાય છે? સનાતન અંશ હોવા છતાંય. એટલે ભગવાન કહે છે મન ષષ્ટાની ઇન્દ્રિયાણી. મન સાથે બીજી 6, બરાબર, મન અને આપણી 5 ઇન્દ્રિય, એમ કરીને 6 ઇન્દ્રિયો ના કારણે આપણે અહીં હેરાન થાય છે. ભોગ ભોગવવાના કારણે, બરાબર, પ્રકૃતિ સ્થાની કરસતી, સંઘર્ષ કરી રહ્યા છીએ. કરીએ છીએ ને સંઘર્ષ, કે નથી સંઘર્ષ? શું લાગે છે? મજા આવે છે? સંઘર્ષ છે કે નહીં? તમને એમ કહો કે ના ના મજા આવે. શું મજા આવે? તમારો મારો જન્મ થયો ને આ જગતમાં, પૂછી જોજો તમારા માતાજીને, તમારા મમ્મીને. તમારો મારો જન્મ થયો ને તરત જ દાયણે પકડીને
ઊંધા આપણને લટકાયડા હતા અને પીઠમાં આપણને માર્યું હતું, ધોકા પડ્યા છે આવતા વેત જ. અને આપણે આપણી જગતમાં એન્ટ્રી રડવાથી થઈ છે, કે ખોટી વાત છે? રડવાથી એન્ટ્રી થઈ છે. આપણે જો આવતા વેત રડ્યા ના હોય તો ડોક્ટરને પરસેવો વળી જાય, બરાબર? એને કહેવાય ક્રાય. ક્રાય ના આપે ને તો એ જે છોકરું છે એ તો કાં તો એનું જે માઇન્ડ છે એ ડેવલપ ના થાય, મતલબ એનું બ્રેઇન ડેવલપ ના થાય, બુદ્ધિ ડેવલપ ના થાય, બરાબર? ક્રાય આવતા વેત જ આપણને મારવામાં આવે, નાકમાંથી બધામાંથી કફ કાઢવામાં આવે, નળીઓ નાખી. જગતમાં એન્ટ્રી માર ખાવાથી થઈ છે આપણી. આ જગતમાં એન્ટ્રી આપણી રોવાથી થઈ છે. આ જગતમાં એન્ટ્રી ધોકા ખાવાથી થઈ છે. આપણને એમ થાય કે અહીંયા આવીને આપણે ખુશ થઈ જશું, અહીંયા આવીને આપણે આનંદ પ્રાપ્ત કરશું. કેવી રીતના? એન્ટ્રી જ માર ખાવાથી થઈ છે. થોડા મોટા થયા કાચની પેટીમાં. આજકાલ તો બાળકનો જન્મ થાય સીધા ડોક્ટર કાચની પેટીમાં મૂકી દે, કમળો છે, બરાબર? માનું દૂધ ના મળે, તરત ઓલી પ્લાસ્ટિકની ટોટીઓ તોડીને મોઢામાં નાખવામાં આવે, તરત ઇન્જેક્શનો ભરાવામાં આવે, બાટલા ચડાવવામાં આવે, સોયું, નાકમાં નળી, પેશાબમાં નળી, નળી ઉપર નળી નાખવામાં આવે. આપણને એમ ક્યાંય આનંદ છે? થોડોક બાળક મોટું થાય, ભણવાની ચિંતા. આજકાલના સિલેબસ જોવો બાળકના, કેવા સિલેબસ છે. તમે જે 10મામાં ભણતા ને એ લોકો આજે 5મા ધોરણનું બાળક ભણે છે. તમે 12મામાં ભણતા હતા એ આજનું બાળક 6ઠા 7મામાં એ પર સિલેબસ લઈને બેઠું છે, બરાબર? તો બહુ તકલીફ છે ભણવામાં. આજકાલના બાળકો તમે જો, નાના બાળકો સુસાઇડ કરી રહ્યા છે. કરસતી એટલે ભગવાન કહે છે કરસતી. થોડુંક બાળક મોટું થાય, કેવી ગળા કાપ સ્પર્ધા છે, બરાબર ને? કમાવાનું ચિંતા છે, જોબની ચિંતા છે, બરાબર? આપણે હંમેશા સાંત્વના આપીએ છીએ, બરાબર? એકવાર બેટા 10મું તું પાસ કરી લે ને પછી મજા છે તારી, બરાબર? બિચારો મહેનત કરીને 10મામાં સારા, હવે બેટા એકવાર 12મું કરી લે ને તું, આનંદ છે. બિચારો 12મું પાસ કરી લે, પછી એકવાર તું ગ્રેજ્યુએશન કરી લે ને, એન્જિનિયર બની જા, ડોક્ટર બની જા, ટીચર બની, આનંદ છે. બિચારો એમાંથી માન 5 વર્ષ, 5.5 વર્ષ, 6 વર્ષ એન્જિનિયર કરીને બહાર નીકળે, પછી જોબના ફાફા. એકવાર નોકરી મળી જાય ને પછી તો બેટા આનંદ છે. નોકરી મળી જાય, હવે બસ બેટા એકવાર લગ્ન કરી લે ને, બસ પછી તો આનંદ છે. આપણે બધા લગ્ન કર્યા છે અને આપણે ખબર છે કેટલો આનંદ આવે છે અત્યારે, બરાબર? અઘરું છે. શાસ્ત્ર કહે છે ઓલો જે રેશમનો જે કીડો હોય ને, રેશમનો કીડો, એ પોતે જ રેશમ બનાવે, બરાબર? અને એ રેશમને વીંટતો જાય. એક સમયે વીંટતો પોતાના બહાર નીકળવાનો રસ્તો જ ના રહે, પછી બહાર નીકળવું હોય. એટલે આપણે આ રેશમના કીડા જેવા છે. આપણે આપણી આજુબાજુમાં, બરાબર, વીંટતા જ જઈએ છીએ, આમાંથી બહાર નીકળી નથી શકતા, છેલ્લા અંદર ગુંગળાઈને મરી જઈશું. કરસતી, ભગવાન કહે છે કરસતી. સૌથી મોટો રોલ છે મનનો, બરાબર? તો ભગવાનના સનાતન આપણે અંશો છીએ. ભગવાન સાથે આપણી ગુણાત્મક એકતા છે. ભગવાનના ગુણ અને આપણા ગુણમાં ગુણાત્મક એકતા છે. ક્વોલિટેટિવ સમાનતા છે, ક્વોન્ટિટેટિવ નહીં, બરાબર? ફેર છે ભગવાનમાં આપણામાં. એટલે અચિંત્ય ભેદાભેદ જે સિદ્ધાંત આપ્યો છે ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ, કે આપણાને ભગવાનમાં સમાનતા પણ છે અને આપણાને ભગવાનમાં ભિન્નતા પણ છે, બરાબર? જેવી રીતના એક કોલસાની સગડી હોય, કોલસાની સગડીમાંથી તમે લઈ લેશો એક કોલસો ને સાઈડમાં મૂકી દેશો તો કોલસો છે કેવો થઈ જશે? ઠરી જશે. એમાંથી તીખારો બહાર નીકળતો કેવો થઈ જશે? કાળો થઈ જશે, ઠરી જશે. પાછા એ કોલસાને ઉપાડીને સગડીમાં મૂકી દો તો પાછો લાલ થઈ જાય. તો આપણે એ બધા કોલસા છીએ, બરાબર? ભગવાન સાથે આપણે ભક્તિમાં લાલ ચોળ હતા, તરબોળ હતા, બરાબર? પણ આપણે ઉડીને બહાર પડ્યા છીએ સગડીમાંથી. આપણે બહાર પડ્યા એટલે કેવા થઈ ગયા છીએ? કાળા થઈ ગયા છે. એટલે કેવા કામ કરીએ છીએ? કાળા કામ, સકામ કર્મ, વિકર્મ. અને એના કારણે શું થાય છે? તો કે ઉપર નીચેની યોની પ્રાપ્ત થાય છે. તો હવે જયારે પ્રભુપાદ જેવા આચાર્ય આવે, બરાબર, અને સાણસી લે હરિનામની, અને જો આપણા જેવા કાળા કોલસાને પકડીને પાછા જો સગડીમાં મૂકી દે તો પાછા લાલચોળ થઈ જઈશું હરિનામની ભક્તિની અંદર, બરાબર? ભગવાન સાથે આપણી ગુણાત્મક એકતા છે, આપણે જુદા પડી ગયા છે. શું કામ આવું થયું? આત્મા શું કામ અલગ અલગ શરીર ભોગવે છે? ભગવાન સરસ ઉદાહરણ આપે છે કે જેવી રીતના પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, પવનને પોતાની કોઈ સુગંધ નથી. પવન કચરા ઉપરથી પસાર થાય તો દુર્ગંધ આવે, અને એ જ પવન છે ગુલાબ, સુગંધી પુષ્પ ઉપરથી પસાર થાય તો એની અંદર સરસ મજાની સુગંધ આવે. પવનની પોતાની કોઈ સુગંધ નથી. એવી જ રીતના જીવ, આત્મા જે છે એ આ જગતમાં પોતાના અલગ અલગ જુદા જુદા ખ્યાલો અલગ અલગ શરીરમાંથી પસાર થાય, બરાબર? અને મન
બુદ્ધિ ને અહંકાર નામનું સોફ્ટવેર સાથે લઈને આગળ ચાલે. જેવો સોફ્ટવેર ઇન્સ્ટોલ કરેલો હશે, બરાબર, એવી રીતના એના આગળના શરીરો મળશે. એટલે આત્માના પોતાને, આત્માનું જે સ્વરૂપ છે એ તો ભગવાનનો દાસ છે, એને પાપ પુણ્ય સાથે લેવા દેવા નથી. પણ જેવું શરીર પ્રાપ્ત થાય છે એમાં રહેલા મન, બુદ્ધિ ને અહંકાર આત્મા સાથે ટ્રાવેલ કરે છે. એટલે એની અંદર જે ડેટા ઇન્સ્ટોલ હશે એ ડેટા પ્રમાણે આત્માને નવું નવું શરીર મળશે. ભગવાન ફિલોસોફી સમજાવે છે. જેવી ચેતના હશે, જો ચેતના કૂતરા બિલાડા જેવી રાખશું તો કૂતરા બિલાડા બનશું. ચેતના દેવી ચેતના હશે, ઉપરના લોકમાં જઈશું, ને ચેતના કૃષ્ણ ભાવના અમૃતમાં સ્થિર થશે તો આપણે ભગવત ધામ જઈશું. બરાબર. એવું નથી કે શરીર ખત્મ થઈ ગયું તો બધું પૂરું થઈ ગયું, ના. બરાબર. કોણ સમજી શકશે આ દેહાંતરની પ્રક્રિયા? હું જે આપણે વાત કરીએ છીએ અત્યારે, કોણ સમજી શકે? ભગવાન કે છે ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુંજાનમ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનુપશ્યંતિ. વિમૂઢા જે મૂર્ખ લોકો છે સમજી શકતા નથી. શું? તો કે જીવ કેવી રીતના શરીરને છોડે છે, કેવી રીતના પ્રકૃતિના 3 ગુણો હેઠળ નવું શરીર મળે છે, બરાબર, એ સમજી નથી શકતા. શું કામ? તો કે વિમૂઢા એ મૂર્ખ છે, સમજી નથી શકતા. શું કામ? શાસ્ત્રોને વાંચતા નથી. પણ જોઈ શકે છે કોણ? પશ્યંતિ જ્ઞાન ચક્ષુષ, કે જેની ચક્ષુ, જેની આંખની અંદર આચાર્યો આવે, જ્ઞાન રૂપી જે તિમિર જે જામી ગયો છે, બરાબર, એની અંદર જ્ઞાનાંજન સલાકયા, જ્ઞાનની જે સલાકા લઈ અને એમાં જે સુરમો કે હોયરો જેમ જે કયો તે આંધી દે અંદર, તો એની અંદરથી કચરો આંખની અંદરથી નીકળી જાય, અજ્ઞાનનો કચરો જે બહાર નીકળી જાય તો દ્રષ્ટિની સામે બધું સ્પષ્ટ થઈ જાય. એટલે તો પેલો શ્લોક બોલીએ છીએ ને રોજ, ઓમ અજ્ઞાન તિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો આવા ગુરુ જો પ્રાપ્ત થાય કે આપણી આંખની અંદર એ સલાકાથી આંધી દે આપણને જ્ઞાન, તો અજ્ઞાન રૂપી કચરો બહાર નીકળે તો ને માત્ર તો જ આપણે જ્ઞાન ચક્ષુષ બનશું. તો બધું જ ખબર પડી જશે. શું કામ નવા નવા શરીર મળે છે, આપણા મૃત્યુ પછી શું ગતિ થશે, બધું જ ક્લિયર થઈ જશે. સાયન્ટિસ્ટો બહુ પ્રયત્ન કરે છે, આજ સુધી સમજી નથી શક્યા. કાચની પેટીમાં રાખે છે જે મૃત્યુ સજાની નજીકમાં જે માણસ હોય એને, અને બહુ ટ્રાય કરે છે બધું જાણવાની, બધી કોશિશ કરે છે, સેન્સરો મૂકે છે, કેમેરા મૂકે છે, બધું, પણ આજ સુધી એ લોકો સમજી નથી શક્યા કે શરીરમાંથી એવું શું નીકળી જાય છે કે પેલા એ હતું તો શરીર આખું હાલતું હતું, બધું બરાબર, શરીર ગરમ રહેતું હતું, હાર્ટ બીટિંગ કરતું હતું, શરીરની બારીકમાં બારીક લોહીની નળીઓ જે છે એ સરસ મજાની રીતના કામ કરતી હતી, અને એવું અચાનક શું થઈ ગયું, શું કઈ તત્વ નીકળી ગયું અંદરથી કે શરીર બંધ પડી ગયું? આજ સુધી વૈજ્ઞાનિકો એ વસ્તુ પકડી નથી શક્યા. એનું નામ છે આત્મા અને પરમાત્મા. સમજી નથી શક્યા, બરાબર. પણ બુદ્ધિશાળી લોકો ભગવદ્ ગીતા વાંચે તો ખબર પડી જાય શું નીકળી ગયું. આત્મા અંદરથી જતો રહ્યો, બરાબર. મન, બુદ્ધિ, અહંકાર, સૂક્ષ્મ શરીર એમાંથી નીકળી ગયું, પરમાત્મા એમાંથી જતા રહ્યા, બરાબર. તો સમજી શકે છે. તો મૃત્યુ સમયે આપણી ચેતના ક્યાં સ્થિર રાખવી બહુ મહત્વનું છે. ભગવાન કહે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ બધું સ્પષ્ટ હોઈ શકે. હમણાં આપણે વાત કરી એમ કે જે ભગવદ્ ગીતા વાંચે છે યોગીનઃ આત્મ સાક્ષાત્કારમાં એને બધી ખબર પડી જાય કે મારે શું કરવાનું છે, મૃત્યુ પછી શું ગતિ થશે. પરંતુ જે લોકોના મન વિકસિત નથી એ લોકો ટ્રાય કરવા છતાં પણ કઈ જોઈ શકતા નથી. હમણાં આપણે વાત કરી કે મોટા મોટા વૈજ્ઞાનિકો ટ્રાય કરશે, સમજી નહીં શકે, પ્રયત્ન કરશે, બરાબર. કારણ કે જે આ શરીરની અંદર કેલ્શિયમ છે, પોટેશિયમ છે, પાણી છે, આમાંથી અત્યારે આત્મા નીકળી જાય અને એ જ સમયે તમે પાછી લેબોરેટરી કરાવો તો તત્વો તો એટલા ને એટલા જ છે, બરાબર. જીવતા શરીરમાં જે તત્વ છે એના એ આત્મા નીકળી ગયા પછી શરીર મૃત થઈ જાય, એનો સીટી સ્કેન કરાવો, એની લેબોરેટરી કરાવો, બધા તત્વો સેમ છે, એટલું જ કેલ્શિયમ છે, એટલું જ એમાં પોટેશિયમ, ફોસ્ફરસ, મેંગેનીઝ બધું છે. તો નીકળી શું ગયું આજ સુધી વૈજ્ઞાનિકો નથી પકડી શકતા, ડોક્ટરો નથી પકડી શકતા. શું કામ નથી પકડી શકતા? તો કે જ્ઞાન ચક્ષુ નથી એની પાસે, ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી, શબ્દ પ્રમાણ નથી એની પાસે, એટલા માટે. એટલે ભગવાન કે છે આ ઓટોમેટિક નથી, બરાબર. તમને એમ લાગે કે આ બધું ઓટોમેટિક ચાલે છે, એટલે ભગવાન આગળના શ્લોકમાં જવાબ આપે છે ગામ આવિશ્ય છે ભૂતાની, ગામ આવિશ્ય હું પ્રવેશ કરું છું અલગ અલગ
ગ્રહોની અંદર. અને શું કરું છું? ધાર્યામી, હું ધારણ કરું છું. અહમ ઓજસા, ભગવાન કે મારી શક્તિથી હું ધારણ કરું છું. ઓટોમેટિક નથી. આ પૃથ્વીની ધરી ઉપર ફરે છે, પૃથ્વીની આસપાસ ચંદ્ર ફરે છે, પૃથ્વીને ચંદ્ર આદિ ગ્રહો સૂર્યની પ્રદક્ષિણા કરે છે. કોણ કરાવે છે? કોણ? કયા વૈજ્ઞાનિકો? ચાબી ભરવા જાય છે? કોઈ મોટર મૂકેલી છે? સેલ લગાડેલા છે? બેટરી મૂકેલી છે? કેવી રીતના ફરે છે? વિચાર તો કરી જુઓ. કોણ કરે છે? ભગવાન કે અહમ ઓજસા, મારી શક્તિ છે. દિવસ અને રાત થાય છે, શિયાળો, ઉનાળો, ચોમાસું આવે છે, બરાબર? કેવી રીતના થાય છે? અહમ ઓજસા પુષ્ણામિ ચૌષધિ સર્વા, બધી જ વનસ્પતિઓમાં ઔષધિ તત્વ હું પ્રદાન કરું છું. સોમો ભૂત્વા રસાત્મકમ, બધા જ રસો ભગવાન કે હું આપું છું. કેવી રીતના તમે વિચાર કરો છો કે ખારો સમુદ્ર હોય, બરાબર, એના કિનારે, બરાબર, એના તળમાંથી પાણી ઉપર લઈ 100 ફૂટ 200 ફૂટ ઉપર નારિયેળીની અંદર મીઠું મધમધતું પાણી ભરીને આપે. કયું મોટર મૂકેલી છે? કયું ફિલ્ટ્રેશન સિસ્ટમ મૂકેલી છે કે નારિયેળ પાણી, જમીનનું પાણી ખેંચીને, સાદું પાણી ખેંચીને નારિયેળ પાણીમાં કન્વર્ટ કરીને એકદમ હાર્ડ કવર આપણને આપે છે? કયા વૈજ્ઞાનિકો કરી શકે છે? કોણ? ભગવાન. બરાબર ને? એક જ પ્રકારનું ખેતર છે, એક બાજુ લીંબુ વાવો છો, એક બાજુ મરચા વાવો છો. મરચા છે તીખા છે, લીંબુ છે ખાટા છે. કયા વૈજ્ઞાનિક ટેસ્ટ ભરવા ગયા હતા અંદર? ઇન્જેક્શન મારવા ગયા કે લીંબુને ખાટા બનાવવાના છે, મરચાને તીખા બનાવવાના છે? તો કોણ આપે છે? ભગવાન કે સોમ ભૂત્વા રસાત્મકમ, રસ બધા મારા કારણે આવે છે. સમજવું પડે ને? બુદ્ધિશાળી લોકો જોવે તો એને બધી જગ્યાએ કે ભગવાનની શક્તિના દર્શન થાય, બુદ્ધિશાળી લોકોને, બરાબર? એટલે ભગવાન કહે છે ઇવન આપણે જે ખાઈએ છીએ કોણ પચાવે છે? આપણને તો ખાવાની ખબર પડે છે, આપણને બીજી ખબર પડે છે અહીંથી નીચે ગયા પર શું થાય છે? ભગવાન કહે છે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાં આશ્રિત પ્રાણપાન સમાયુક્તમ પચામી અન્નમ ચતુર્વિધમ. પચામી અન્નમ ચતુર્વિધમ, 4 પ્રકારના અન્ન પાચને હું કરું છું. આપણું શરીર, બરાબર, આપણે 50 વર્ષના હોય, 100 વર્ષના હોય, 60 વર્ષના, 70 80 વર્ષના જે કઈ થાય, તો 60 70 વર્ષ સુધી હૃદય સતત બીટ કરે છે. સતત કઈ મોટર મૂકેલી છે અંદર? કેવી રીતના બીટિંગ થાય છે? અહીંથી તમે જમો છો, ગુલાબજાંબુ જમો છો, ગુલાબજાંબુ અંદર ગયું, એમાંથી, બરાબર, કાર્બોહાઈડ્રેટ જુદું પડ્યું, ફેટ જુદું પડ્યું, બરાબર, એમાંથી લોહી બને, ચરબી બને, માંસ બને. કોણ બનાવે છે અંદર? સાયન્ટિસ્ટો, ડોક્ટર, વૈજ્ઞાનિકો. કોણ અંદર ઘૂસીને કોણ કામ કરે છે? આ બધું સમજવું જોઈએ ને? ભગવાન કહે છે અહમ વૈશ્વાનરો ભૂત્વા, હું કરું છું બધું, બરાબર? પળ પળ ભગવાનના દર્શન થાય, બરાબર? ઘણા બધા એમ કે ભાઈ કૃષ્ણ અને પરમાત્મા જુદા જુદા છે. અરે ભગવાન કે હું જ હૃદયમાં બેઠો છું અને હું જ પરમાત્મા છું. કે છે ને સર્વસ્ય ચા અહમ હૃદય સન્નિવિષ્ટો, હૃદયમાં બેઠેલો પરમાત્મા હું જ. સર્વસ્ય ચ અહમ, સર્વસ્ય બધાના, ચ અહમ, અહમ એટલે હું, હૃદય એટલે હૃદયમાં, સન્નિવિષ્ટો એટલે હું જ છું. તો ભગવાન કે હૃદયમાં રહેલો પરમાત્મા હું જ છું. મારા ને પરમાત્મામાં તફાવત નથી. એટલે ઘણા બધા એમ કે કૃષ્ણએ ભગવદ ગીતા નથી બોલી, એ ભગવદ ગીતા તો પરમાત્માએ બોલી છે. કૃષ્ણ કે મારા ને પરમાત્મામાં કોઈ તફાવત નથી, એ હું જ છું. સર્વસ્ય ચ અહમ હૃદય સન્નિવિષ્ટો. અને અંદર બેઠા બેઠા શું કરે છે ભગવાન? 3 કામ કરે છે. મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ. તમને કઈ યાદ રહેતું હોય, તમારી સ્મૃતિ શક્તિ સારી હોય, મેમરી પાવર સારો હોય, તો ભગવાન કે હું આપું છું. આપણી પાસે જ્ઞાન હોય, બરાબર, ભગવાન કે જ્ઞાન હું આપું છું. ભગવાન આપણને જ્ઞાન આપે છે. અને ત્રીજું અપોહનમ ચ, વિસ્મૃતિ, ભૂલવાડી દેવું પણ ભગવાન કરાવે છે. કારણ કે અમુક વસ્તુ એવી છે જીવનમાં જેને ભૂલવી વધારે યોગ્ય છે, બરાબર? ધારો કે કોઈ પ્રિયજન આપણને છોડીને જતા રહ્યા હોય, મૃત્યુ પામ્યા હોય, કેટલો દિવસ તમે એને યાદ રાખશો? 1 દિવસ, 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ, 15, 2 મહિના પછી, બરાબર, બધું નોર્મલ ધીમે ધીમે થતું આવે છે. ગમે એટલા પણ પ્રિયજન, બરાબર, છોડીને જતા રહ્યા હોય, 2 મહિના 3 મહિના પછી ધીમે ધીમે પાછું નોર્મલ થતું આવે. કારણ કે જીવન જીવવા માટે જરૂરી છે ને વિસ્મૃતિ થવી. નહીતર તમે ટેન્શનમાં, ડિપ્રેશનમાં, એમાં સુસાઇડ કરી લઈએ આપણે. સતત બધું યાદ રહે તો અત્યાર સુધીના આપણી સાથે થયેલા જે કઈ ખરાબ, બરાબર, આપણી સાથેના વ્યવહારો બધા જ આપણને યાદ રહે તો અત્યાર સુધી આપણા થયેલા બધા હળાહળ અપમાન બધા જ આપણને અત્યાર સુધી યાદ હોય તો એ જ, બરાબર, જેટલું ફ્રેશ હોય ત્યારે યાદ હોય એટલું ને એટલું હોય તો ના જીવી શકીએ. ભગવાન આપે છે, બરાબર. એટલે ઘણા બધા એમ કે ભાઈ વેદો વાંચવાથી, બરાબર, વેદો વાંચવા જોઈએ, અને લોકો વેદો વાંચીને ભગવાનને નકારતા હોય છે. તો વેદો વાંચવાનો ગોલ શું છે? આ એક શ્લોક બહુ જ મહત્વનો. આ શ્લોકમાં ભગવાન બધું આપી દે છે. વેદ્ય સર્વેર અહમ એવ વેદ્યો,
અરે વેદો વાંચીને ભગવાનને જાણવાના છે. 4 વેદ, 108 ઉપનિષદ, પુરાણો, રામાયણ, મહાભારત વાંચી લઈ, પણ શું કરવાનું છે? વાંચીને ગોલ શું છે? ગોલ છે ભગવાનને જાણવા. અહમ એવો વેદ્યો, મને જાણવાના. કૃષ્ણને જાણશું, ઈ આ અલ્ટિમેટલી સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. વેદાંતકૃતના સંકલન કરતા પણ ભગવાન સ્વયં છે. ઘણા બધા મોટા મોટા વેદાંતિઓ હોય, વેદાંત સૂત્ર વાંચતા હોય, વેદાંત દર્શન વાંચતા હોય, વેદો વાંચતા હોય. ભગવાન કે એ બધું જાણીને જો મને નથી ઓળખ્યા ને, તો જસ્ટ વેસ્ટ યોર ટાઈમ. તમે તમારો સમયને વેસ્ટ કર્યો છે. એટલે બિલકુલ ધ્યાન ચૂકશો નહીં તમે લોકો. આપણને પ્રભુપાદ જેવા આચાર્ય મળ્યા છે. આપણને ગૌડિયા વૈષ્ણવ પરંપરા જેવી ઓથેન્ટિક પરંપરા મળી છે. બરાબર. અને એમાં મહાન આચાર્યો, મહાન સંતો પ્રગટ થયા છે, જેનું સાક્ષાત કૃષ્ણ સાથે જેની વાતો થતી હતી, સાક્ષાત શ્રીમતી રાધા રાણી અને ભગવાન કૃષ્ણ જેમનું રક્ષણ કરતા હતા. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, જીવ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, આ બધા ગોસ્વામીઓ, બરાબર, ભક્તિનો ઠાકોર, જગન્નાથ દાસ બાબાજી મહારાજ, ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોર શ્રી પ્રભુપાદ, અને આપણા ગુરુ મહારાજ ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ. આવા આચાર્યો આપણને મળ્યા છે કે જેને આપણને આ જ્ઞાન આપ્યું છે. તો બિલકુલ ધ્યાન ચૂકશો નહીં. જેવી રીતના અર્જુનને પૂછ્યું ને, શું દેખાય છે? અર્જુન કે મને પક્ષીની આંખ દેખાય છે. બીજા બધાને પૂછ્યું, વૃક્ષ દેખાય છે, પહાડ દેખાય છે, ઝાડવું દેખાય છે. અર્જુન કે નહીં, મારું ક્લિયર છે, પક્ષીની આંખ દેખાય છે. અર્જુન એકદમ ફોકસ હતા. એમાં આપણે પણ ફોકસ થવું જોઈએ. સમાજની અંદર કેટલાય બધા લોકો તમને મળશે જે તમને કહેશે કૃષ્ણ ભગવાન નથી, આ ભગવાન છે, ઓલા ભગવાન છે, તે ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ આ નથી. ત્યારે ભગવાન સ્વયં કે છે, યો મામ એવ સમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ, જે મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે, બરાબર, સંશય રહિત થઈને, તો ભગવાન કે છે સ સર્વવિદ ભજતી. આ જાણીને જો મારી ભક્તિમાં પુરવાઈ જાય ને, સર્વ ભાવે ને ભારત, એને બધું જ જાણી લીધું છે. બરાબર. એટલે કોઈ મનુષ્ય સંશય રહિત, શંકા મુક્ત થઈને ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે, એ બધું જાણનારો છે. એને બધું જ જ્ઞાન થઈ જાય છે. એટલે તમે લોકો પ્રશ્ન કરતા હતા કે ભાઈ નરસિંહ મહેતા ને આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું હશે? બરાબર. મીરાબાઈ કયો કોર્સ કરવા ગયા હતા? મીરાબાઈ ભક્તિ વેદાંત, ભક્તિ સાર્વભૌમ કયો કોર્સ કરવા ગયા હતા? છતાં પણ મીરાબાઈ જ્યારે રાજસ્થાન છોડીને વૃંદાવન જાય છે, અને વૃંદાવનમાં જ્યારે પહેલી વખત જ્યારે જીવ ગોસ્વામીને મળે છે, જીવ ગોસ્વામી એટલે શું લાગે? અત્યાર સુધીનું સૌથી હાઈએસ્ટ આઈક્યુ હોય ને પૃથ્વી ઉપર કોઈ જીવનું, એનું નામ જીવ ગોસ્વામી છે. આ પૃથ્વી ઉપર હાઈએસ્ટ જેનો આઈક્યુ, બરાબર, હોય, સૌથી બુદ્ધિમાન વ્યક્તિ આ પૃથ્વી ઉપર અત્યાર સુધી થયા હોય, નામ છે ઓન રેકોર્ડ જીવ ગોસ્વામી. એ જીવ ગોસ્વામી સાથે મીરાબાઈનો શાસ્ત્રાર્થ થાય છે. મીરાબાઈ ઘણું બધું જાણતા હોય છે, બરાબર. અને જીવ ગોસ્વામી સામે પાછળ દીક્ષા લે છે, ગુરુ બનાવે છે મીરાબાઈને. તો મીરાબાઈને આ બધું જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત થયું? ભગવાન કહે છે જે મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે, બધું જાણી જાય છે અને બધી ખબર પડી જાય છે. બરાબર. એટલે બિલકુલ આપણે ડાયવર્ટ ના થવું જોઈએ. અત્યારે સમાજમાં એવા ઘણા બધા લોકો છે જે આપણને ડાયવર્ટ કરવાની કોશિશ કરે છે. ભગવાન આ નથી. આપણે ભગવાનની વ્યાખ્યા જોઈ ગયા છીએ, બરાબર, કે જે ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય છે. બરાબર. તો બિલકુલ ભગવાને વારંવાર કહ્યું છે, ભૂતાનામ ઈશ્વરો અપિસન, બધા જીવનો ઈશ્વર છું, સર્વ લોક મહેશ્વરમ, બધા લોકનો હું એકમાત્ર ઈશ્વર છું, અહમ બીજ પ્રદ પિતા, હું તમારો બધાનો પિતા છું. અને ભગવાન કહે છે જાનાતિ પુરુષોત્તમ. કોઈ ડાઉટ ના રહેવો જોઈએ. બરાબર. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. બરાબર. તો આપણે ભગવાનને ઓફરિંગ કરવું જોઈએ, ભગવાનના નામની માળા કરવી જોઈએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બિલકુલ ડાઉટ ના હોવો જોઈએ મનમાં. શાસ્ત્રો ઉપર ક્યારે શંકા ના હોવી જોઈએ. જો શાસ્ત્રો ઉપર શંકા હશે તો પતન નિશ્ચિત છે. પતન નિશ્ચિત છે. ભગવાન ઉપર ક્યારે શંકા ના હોવી જોઈએ, શાસ્ત્ર ઉપર શંકા ના આવવી જોઈએ. ઘણા બધા લોકો વેદો વાંચે, ભગવાનને નકારે, ભગવાન નિર્ગુણ છે, ભગવાન નિરાકાર છે. શ્રી પ્રભુપાદ કહે છે કે વેદો વાંચ્યા છે અને એનો ગોલ જે છે, વૈદેશ સર્વેર અહમ એવ વેદ્યો, એ જાણ્યું જ નથી, તો સિમ્પલી વેસ્ટ ઇઝ વેલ્યુએબલ ટાઈમ. તમે તમારો વેલ્યુએબલ સમયને તમે વેસ્ટ કર્યો છે. અને છેલ્લે કૃષ્ણ હવે અર્જુનને કહે છે, અર્જુન ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ ઉક્તમ મયા નઘ એતદ બુદ્ધ્વા બુદ્ધિમાન સ્યાત કૃત્ય કૃત્યશ્ચન ભારત. હવે કે છે કે આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. આજે ભગવાને જે આપણને કહ્યું ને, એનું ઓરિજિનલ ધામ,
આપણે પડછાયામાં રહીએ છીએ. વિરક્તિનું શસ્ત્ર વાપરીને અહીંથી આપણે બહાર નીકળવું જોઈએ. ભગવાનનું ધામ ન તદ્ભાસતે સૂર્યો. આપણું પોતાનું સ્ટેટસ મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. બરાબર. ભગવાન કે છે હું જ પોતે પૂર્ણ પુરુષોત્તમ છું. આ બધી જે ચર્ચાઓ થઈ ને, આ કોઈ સામાન્ય ચર્ચા નથી. ભગવાન કે છે આ સંપૂર્ણ વૈદિક સાહિત્યનું સાર રૂપ આ ચર્ચાઓ હતી. ભગવાન એ ચર્ચા આજે અર્જુનને, બરાબર, અર્જુન થકી આપણને કીધી છે. બરાબર. સર્વાધિક વૈદિક જે પણ શાસ્ત્રો અત્યાર સુધીના જેટલા પણ વેદો, ઉપનિષદો, પુરાણો જે છે એનું આ ગુપ્ત રહસ્ય છે. બધાની સામે ભગવાન પ્રગટ નથી કરતા, કારણ કે બહુ ઓછા લોકો છે કે જે 15મા અધ્યાય સુધી આવે. બહુ ઓછા એવા લોકો છે 15મા અધ્યાય સુધી આવે, બરાબર, પણ પાછા સાથે સાથે માળાઈ કરતા હોય. બહુ ઓછા લોકો છે કે જે ભગવદ્ ગીતાનું લેવલ 1, 2 કરે, પણ સાથે સાથે ભોગ લગાડવાનું ચાલુ કરી દીધું હોય, ભગવાનની સેવા કરવાની ચાલુ કરી દીધી હોય, ખરેખર હૃદયથી પૂર્ણ પુરુષોત્તમ માનવાનું ચાલુ કરી દીધું હોય, ખરેખર પોતે દાસ છે, બરાબર, એની પ્રેક્ટિસ કરવાની ચાલુ કરી દીધી હોય. આવા બહુ જ ઓછા લોકો હોય છે. લોકો આવતા હોય છે, સાંભળતા હોય છે, સમજીને થોડું ઘણું જતા રહેતા હોય, થોડાક દિવસ થાય પાછા ભૂલી જતા હોય, અને પાછું એ જ એની રૂટીન લાઈફમાં જતા રહેતા હોય છે. એટલે આનું વારંવાર હેમરિંગ થવું જોઈએ, વારંવાર. બરાબર. કારણ કે આ ગુપ્ત રહસ્ય છે, એમ જ તો કઈ તમારી મારી સામે પ્રગટ થવાનું નથી. અને જે કોઈ આ જાણી જશે તો ભગવાન કે છે બુદ્ધિમાન થઈ જશે. આ સાચો બુદ્ધિમાન છે કે જે ઓળખી જાય છે. જ્ઞાન ચક્ષુ જેની ડેવલપ થાય છે, બુદ્ધિમાન છે. તો આ કરવા માટે શું કરવું પડશે? ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે એ જાણી લઈએ તો કરવાનું શું? વધુમાં વધુ માળા કરવી જોઈએ, વધુમાં વધુ પ્રચાર કરવો જોઈએ, ભગવાનની સેવા કરવાની કોશિશ કરવી જોઈએ. બરાબર. બુક ડિસ્ટ્રીબ્યુશન વધુમાં વધુ કરવું જોઈએ. લોકો સુસાઇડ કરી રહ્યા હતા એવા લોકોને પણ બુક ડિસ્ટ્રીબ્યુશન થકી આપણે કેટલા બધા ભક્તોએ બહાર કાઢ્યા છે. મુંબઈનો જ એક પ્રસંગ છે. મુંબઈમાં એ વ્યક્તિ જીવનથી કંટાળી અને એને નક્કી કર્યું કે ભાઈ હવે સુસાઇડ કરી લેવું છે. બરાબર. તો પોતાની કારને લઈને જાય છે અને એવો ગેસ બજારમાંથી લઈ આવે છે કે ગેસની નોઝલ ખોલે, બરાબર, શ્વાસમાં જાય એટલે કહેવાય પીડા વગર મૃત્યુ થઈ જાય. કારને લઈને જાય છે અને બીચ ઉપર સાઈડમાં કાર પાર્ક કરી, બધા બારી દરવાજા બધા બંધ કરી અને હજી વાલ ખોલવાની કોશિશ કરતો હોય ત્યાં એક ભક્ત, બરાબર, બારી આગળ આવીને ટક ટક, બરાબર, તો કે ભગવદ્ ગીતા એક લઈ લો ને. તો કે ભાઈ ના ના, મારે ભગવદ્ ગીતાની કઈ જરૂર નથી, કે મારી પાસે આમે સમય નથી, બરાબર, મારે જીવવું જ નથી. બરાબર. કે આમે તમારે જીવવું નથી ને આમે તમારી પાસે સમય નથી, તો પછી એક કામ કરો ને, થોડુંક ભગવદ્ ગીતા પહેલા વાંચી લો, 10-15 મિનિટ, અડધી કલાક, કલાક, પછી તમારો જે કઈ ડિસિઝન હોય લેજો. વ્યક્તિ ભગવદ્ ગીતા લે છે, ભગવદ્ ગીતાનું પેલું, એટલા માટે પ્રભુપાદે જે પ્રસ્તાવના આપી છે ને ભગવદ્ ગીતામાં, પ્રસ્તાવનામાં પ્રભુપાદે બધું આપી દીધું છે. આખી ભગવદ્ ગીતાનો સાર પ્રભુપાદે પ્રસ્તાવનામાં આપી દીધો છે. કારણ કે પ્રભુપાદ જે આચાર્ય છે, પ્રભુપાદ છે કરુણાના અવતાર છે, અને ખબર હતી કે કોઈ વ્યક્તિ કદાચ આખી ભગવદ્ ગીતા ના વાંચે, ખાલી કોઈ પ્રસ્તાવના વાંચી લે ને તો એને ખબર પડી જાય કૃષ્ણ કોણ છે, આપણે કોણ છે, ને આપણે શું કરવાનું છે. એ વ્યક્તિ ખાલી પ્રસ્તાવના વાંચીને ખબર પડી ગઈ. વાંચવાનું ધીમે ધીમે ચાલુ રાખ્યું, બરાબર, વિન્ડો બધા ઉતારી દીધા, ઓલો બાટલો સાઈડમાં મૂકી દીધો, વાંચવાનું ચાલુ. એક દિવસ ને એક રાતમાં આખી ભગવદ્ ગીતા કન્ટિન્યુઅસ વાંચતો જાય. બીજે દિવસે સવારે ઓલા પ્રભુજી એનો નંબર આપતા ગયા હતા. નંબર આપતા બીજે દિવસે સવારે મંદિરમાં જાય છે કે તમે કાલ આવ્યા હતા ને મને મળવા માટે, મારે હજી વધારે જાણવું છે, બરાબર, મારે શીખવું છે કે કઈ રીતના આગળ વધે. તો કે તમારે તો સુસાઇડ કરવાનો પ્લાન હતો ને, એ કેન્સલ કરી નાખ્યો. આવા હજારો એક્ઝામ્પલ છે. આ રિયલ ઇન્સિડન્ટ છે. આવા હજારો એક્ઝામ્પલ છે ઇસ્કોનની અંદર, હજારો એક્ઝામ્પલ છે. લોકો ચોર ઉચ્ચકા હતા, દારૂડિયા હતા, ડ્રગિસ્ટ હતા, વ્યભિચારી હતા, એ બધા ભગવદ્ ગીતાને વાંચી અને બધા પરમ પવિત્ર, પરમ શુદ્ધ બન્યા છે. આપણે શું કામ ના બની શકીએ? આપણે ગુજરાતીઓ છીએ. ગુજરાતમાં બહુ ઈઝી છે ભક્તિ કરવી. શું કામ ઈઝી છે? તો કે મોસ્ટલી આપણે માંસાહાર નથી થતો, બરાબર, આપણે દારૂ ઉપર પ્રતિબંધ છે, બરાબર, આપણે આમે કેઝ્યુઅલી આપણે લોકો કઈ આલ્કોહોલ લેતા નથી ગુજરાતીઓ બધા. તો 4 નિયમો પાળવા આપણા માટે બહુ ઈઝી છે. કહેવાનો મતલબ એ છે, બરાબર. 4 નિયમ છે, જે ધર્મના 4 સિદ્ધાંતો, બરાબર, જે 4 સ્તંભ ને ટકાવી રાખે. 4 નિયમો ગુજરાતી માટે બહુ સરળ છે. ગુજરાતની બહાર નીકળો, બરાબર, સતત નોનવેજ, આલ્કોહોલ બહુ ઇઝીલી અવેલેબલ છે. એવું નથી કઈ અવેલેબલ નથી, પણ આ છૂટ નથી એટલે હજી લોકો સાત્વિક છે એટલીસ્ટ. બરાબર. નામનિષ્ઠા પ્રભુ સાથે વાત થતી હતી, એ કહેતા હતા ગુજરાતના લોકો હજી સાત્વિક છે એટલીસ્ટ. ત્યાં તો એ લોકો આ કેમ આપણે લેવલ 1 નો ક્લાસ છે, 100 જણા હોય ને એમાંથી 90 લોકો તો માંસાહાર કરતા હોય, બરાબર. બીજી બધી લેંગ્વેજ ની અંદર જાઓ ને, બંગાળી ના અંતે બધી તુલુ મલયાલમ, તે લોકોને રૂટીન છે ને,
ફીસ લેવું ને બધું. તો એ લોકો 90 લોકો તો માંસ ખાતા હોય. હવે એને તમે એમ કહો કે બધું આ બંધ કરવાનું કેવી રીતના એ કરે, તો એ લોકોને લાવવામાં બહુ વાર લાગે. આપણે તો બહુમાં બહુ તો ડુંગળી લસણ હોય, બરાબર, અને કદાચ કોકને પાન માવા તમાકુ સુધીનું હોય તો એ ધીમે ધીમે ઇઝીલી છૂટી શકે. તો આપણા માટે ઓપોર્ચ્યુનિટી છે. તમને ને મને ગુજરાતમાં જન્મ આપ્યો હોય, બરાબર, નો કહેવાય વેજીટેરિયન ફેમિલીમાં જન્મ આપ્યો હોય, મતલબ કઈક આપણને ભગવાન ઓપોર્ચ્યુનિટી આપી છે, આપણે આનો લાભ ઉઠાવવો જોઈએ. નકર આ વખતે આનો લાભ નહીં ઉઠાવીએ તો ફસાઈ જઈશું પાછા, બરાબર ને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે રામ હરે